ઓકે, અવાજ આવે છે અને વિડિયો પણ ક્લિયર છે ને બધાને? હા પ્રભુજી, અને લાઈવ પણ થઈ ગયું છે. ઓકે, યસ, થેન્ક યુ એવરીવન ફોર જોઈનિંગ. બધાનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. મને ખૂબ જ આનંદ થાય છે તમારું બધાનું સ્વાગત કરતા. વેલકમ. શરૂઆત કરીએ સુંદર મજાના શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન કરી અને આજનો જે સુંદર મજાનો અધ્યાય વિરાટ સ્વરૂપ શરૂઆત કરીશું. તમારા બધાના માઇક છે મ્યુટ કરી દેવા વિનંતી છે અને તમે તમારી જગ્યાએ જ બે હાથ જોડી અને મંગલાચરણ બોલો. બરાબર ને? શરૂઆત કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. શ્રી પ્રભુપાદજી, જયા પતાકા સ્વામીજી મહારાજ, પરમ કૃપાળુ માણેકદાસ પ્રભુના ચરણોમાં વંદન કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકम्. વંદેહં શ્રી ગુરું શ્રીયુતાપદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્રજાतं સગુણ રઘુનાથાન્વિतं तं સજીવम् સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન ચ ગણલલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमः. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी विशेष शून्यवादी पाश्चात्य सता श्री प्रभुपाद की जय. तो सरस मजानो अध्याय विश्वरूप दर्शन. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण एवरीवन. બધાનું સ્વાગત છે. વેલકમ. તો એ જ ઉત્સાહથી તમે આજ ફરીથી મારી સાથે જોડાઈ ચૂક્યા છો. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. દંડવત પ્રણામ શોભા માતાજી. વેલકમ. સ્વાગત છે તમારું. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण मधुसूदन प्रभु, राजेश्वरी माताजी, शोभना माताजी, जिग्नेश दरबारजी, अमरीशजी, બધાનું સ્વાગત છે. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण પ્રભુજી કોર્સ બનાવજો. हरे कृष्ण प्रभुजी. हरे कृष्ण कपिल राय जी. हरे कृष्ण. Now Amrish Prabhu is co-host. Dr. Dipti Pandya co-host. ઓકે, તો તમારી સામે એક સુંદર મજાનું પિક્ચર છે. ચલો ફટાફટ પ્રસંગનું નામ બોલી જાઓ. કયું છે? પછી આપણે આગળ વધીએ. યશોદા માતાને બ્રહ્માંડ દર્શન. હા, બ્રહ્માંડ દર્શન કરાવે છે ને. ક્યારેક વૃંદાવન જાવ તો ત્યાં બ્રહ્માંડ ઘાટ છે. હા, બ્રહ્માંડ ઘાટ પર દર્શન કરવા જજો. સુંદર મજાનું મંદિર છે યમુનાજીના તટ પર. અને ત્યાં જાઓ તો એક મંદિર છે અને ત્યાં બહારની સાઈડમાં તમે જો તો મોટા મોટા ટોપલા ભરીને પ્રસાદ હોય છે. આમ દૂરથી જોઈએ તો આપને એમ લાગે કે લાડુ છે, પણ નજીક જઈને જોઈએ તો ખબર પડે કે આ તો માટીના ગોળા બનાવેલા છે. યમુનાની માટી છે એના ગોળા બનાવી અને પ્રસાદી સ્વરૂપે ત્યાં મૂકેલા હોય છે. ત્યાં ભગવાનને ભોગ માટીનો લાગે છે ઠાકોરજીને, અને પ્રસાદમાં આપણે ત્યાંથી જ લઈ આવવાનું હોય છે માટીના ગોળા નાના નાના. બરાબર ને? તો બ્રહ્માંડ દર્શન કરાવે છે અને આજે આપણે વિશ્વરૂપ દર્શન જોવાના છીએ. અધ્યાયને 6 અલગ અલગ વિભાગમાં વહેંચી શકાય છે અને પહેલો જે શ્લોક છે ત્યાંથી આપણે શરૂઆત કરીશું. અર્જુન ઉવાચ મદનુગ્રહાય પરમં ગુહ્યમ અધ્યાત્મ સંહિતમ યત્વયોક્તમ વચસ્તેન મોહોયમ વિગતો મમ. અર્જુને કહ્યું, આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો મને ઉપદેશ આપ્યો ને ભગવાન,
એ શ્રવણ કરીને મારો મોહ છે દૂર થઈ ગયો છે. અર્જુનજીનો મોહ તો 11મા અધ્યાયમાં આવતા આવતા દૂર થઈ ગયો છે. તમારા બધાનો કેટલો મોહ દૂર થયો છે કે નહીં મને ખબર નથી, પણ અર્જુનજીનો તો આમ તો એને કોઈ મોહ હતો ને, યોગ માયામાં મૂકેલા છે. ભગવાનની એક યોજના છે, સરસ મજાનો પ્લાન છે આપને બધાને ધામમાં લઈ જવાનો. બરાબર. તો અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયો આપણે 9મા અધ્યાયમાં જોયું હતું ને, ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. બરાબર ને? આખી જે ભગવદ્ ગીતાના મુખ્ય જે વિષયો છે, બરાબર, ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. ભગવાન ને કહે છે કે તમે મને ઉપદેશ આપ્યો ને, એનો મને અનુગ્રહ છે. મદ અનુગ્રહાય, અનુગ્રહ કબૂલ કરે છે. શું કહે છે અર્જુન? આભાર પ્રગટ કરે છે. આભાર પ્રગટ કરવાથી શું થાય? ભગવાનની કૃપા વધે આપણા ઉપર. અને ભૌતિક જગતમાં પણ તમે જોવો ને, કોઈક આપણું કંઈક કામ કરે, બરાબર, અને આપણે જો એને આભાર વ્યક્ત કરીએ, આભાર આપણો પ્રગટ કરીએ ને, બરાબર, તો એને ખૂબ આનંદ થાય. અચ્છા, હવે વિડીયોમાં કંઈક ઇસ્યુ આવે છે, તો આપણે એ પ્રોબ્લેમ પણ સોલ્વ કરી નાખીએ. અચ્છા, એમાં સોલ્વ કરીએ તો આમાં ઓટોમેટિક સોલ્વ થઈ ગયો છે. ઓકે, બરાબર છે ને? વિડીયો ક્લિયર છે ને? હા હા પ્રભુજી. ઓકે. તો આભાર પ્રગટ કરે છે. ભૌતિક જગતમાં પણ આભાર પ્રગટ કરવો ખૂબ જરૂરી છે. બાળકને ખબર પડે કે પપ્પા મારા માટે કેટલું કરે છે, અને પપ્પાને થેન્ક યુ કહે તો કેટલો આનંદ આવે. અને ભૌતિક જગતમાં આપણે આભાર પ્રગટ કરવાથી સંબંધ લાંબો ચાલે. અને આભાર પ્રગટ કરવાથી આપણે સામેવાળી વ્યક્તિને કંઈક આપીએ છીએ. શું આપીએ છીએ? કોમ્પ્લિમેન્ટ. સામેવાળાને એમ થાય કે નહીં, હું આને આપું છું ને, આની મારી કદર છે. હૃદય વિશાળ લાગે ને. ભગવાનના ધામમાં 2 મોટા મોટા લેટર બોક્સ છે. કયા કયા લેટર બોક્સ છે બોલો? એક લેટર બોક્સમાં શું આવે છે? શેના લેટર હોય છે ભગવાનના ધામમાં? ફરિયાદો. પછી માંગણી. ભગવાન કઈક કરો, લક્ષ્મીના પતિ છો, કઈક તો ધ્યાન દો ભગવાન. ક્યાં સુધી આમને આમ રહેવાનું? અથવા તો સુંદર મજાની સ્ત્રી આપો, સુંદર પત્ની આપો, સુંદર પતિ આપો, સંતાન આપો, ગાડી આપો, ઘર આપો, બંગલા આપો. આના માટે ને જે હોય ને બધી લેટર, એ બધા એક ઓલામાં છે. અને બાજુમાં એક બીજું લેટર બોક્સ છે. એમાં શું છે? આભાર. આભાર પ્રગટ કરવા માટેના, થેન્ક યુ માટેના, કે ભગવાન તમે મને ખૂબ આપ્યું છે. બરાબર. પણ એમાં કોઈ લેટર છે નહીં. ઓલો બાજુવાળી જે છે ને, એ ઉભરાય છે વારંવાર. એ તો કેવાય ખાલી કરીને માણસો રાખેલા છે, બરાબર, એને ખાલી કરો. બાજુમાં તો કે ભાઈ થેન્ક યુ કહેવા માટે કોઈ પછી યાદ નથી રાખતું ભગવાન તમે આપ્યું છે. આપણે ક્યારે થેન્ક યુ કીધું? ભગવાન તમે મને 2 આંખ આપી છે, 2 કાન આપ્યા છે, નાક આપ્યું છે, જીભ આપી છે. ઘણા બધા નથી આપેલું, ઘણા બધાને નથી. જન્મથી બ્લાઇન્ડ છે ઘણા બધા. આપણે જે જોઈ શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, 5 ઇન્દ્રિયો આપણી સરસ કામ કરે છે, ઘણા બધાને નથી હોતી ને. 2 પગ છે, 2 હાથ છે, બરાબર. પણ આપણે તો એવું માનીએ કે પૈસાનો ઢગલો થઈ જાય તો આપ્યું ગણાય. ઘણા બધાને વંશવારસમાં બીમારીઓ મળતી હોય છે, તમને ખબર છે? બીપી, ડાયાબિટીસ. મેં એવા પેશન્ટ જોયા છે, કેન્સર વારસામાં વારંવાર આવતું હોય છે. ખાસ તો આંતરડાના અમુક જે કેન્સર છે ને, અમારે તો રેગ્યુલર પેશન્ટ આવતા હોય, વારંવાર થાય. બરાબર. નાની નાની ઉંમરમાં ડાયાબિટીસ ડિટેક્ટ થઈ જાય. બરાબર. તો ભગવાનને થેન્ક યુ કહેવાનું, મને આવું કઈ નથી આ, બરાબર, કે હું ખૂબ ખુશ છું તમારી કૃપાથી. આપણે બધા મંદિરે જઈએ તો મોસ્ટલી ડિમાન્ડ કરવા માટે જતા હોય, પણ જ્યારે મંદિરે જાય ને, હંમેશા ભગવાનની સન્મુખ ઉભા રહી અને જે આપણી દર્શન કરવાની પદ્ધતિ છે, કઈ રીતના દર્શન કરવાની પદ્ધતિ છે આપણી? મંદિરમાં જઈએ તો સૌથી પહેલા શું કરવાનું? ચરણ કમળથી દર્શન કરીશું. એમ કરતા કરતા ઉપર આવીશું. પછી ભગવાનના નાભી કમળ, ભગવાનનું વક્ષસ્થળ, છેલ્લે ભગવાનનું મુખ કમળના દર્શન કરીશું. બરાબર. તો સૌથી પહેલા મંદિરમાં જયારે એન્ટર થાય, ત્યારે મંદિરના ગેટની અંદર પ્રવેશતા જ આપણે પાંચાંગ પ્રણામ કરીશું. ગેટની અંદર જેટલા વૈષ્ણવો છે, પહેલા તો એને પ્રણામ છે. બરાબર. પછી અંદર જઈએ તો પહેલા દંડવત પ્રણામ છે કોને થાય? શ્રીલ પ્રભુપાદજીને. ઘણા બધા નવા ભક્તો એને એમ થાય કે પેલા ભગવાનને હોય કે આ બધાને હોય? નહીં. બરાબર. આ પરંપરા છે. ભગવાન પોતે આ પરંપરા આપે છે. પેલા પ્રભુપાદજીના દર્શન થાય, ત્યાંથી આગળ જઈએ પછી ભગવાનના દર્શન થાય. ભગવાનને ખૂબ ગમે છે જ્યારે તમે એના ભક્તોને ગ્લોરીફાય કરો છો, જ્યારે તમે એના ભક્તોને હાઇલાઇટ કરો છો, તમે એના ભક્તોને રિસ્પેક્ટ આપો છો. ભગવાનને ખૂબ ગમે છે.
તો આ આપણી પદ્ધતિ, ઇસ્કોનની અંદર જે પદ્ધતિ છે આપણી દર્શન કરવાની એ આ રીતના છે. તો મંદિરે જાય આ રીતના દર્શન થાય, અને દિવસમાં એટલીસ્ટ 3 વખત આભાર પ્રગટ કરવાનો ભગવાન, બરાબર. 3 સિચ્યુએશનમાં. એક તો રોજ સવારમાં ઉઠીએ ને ત્યારે ભગવાનનો આભાર માનવાનો, 2 હાથ જોડીને, કે આજે હું ઉઠી ગયો, મને એક નવું જીવન મળ્યું. ઘણા બધા સુવે પછી ઉઠતા નથી ને, બરાબર છે. અને બીજું, જ્યારે જમવામાં બરાબર પ્લેટ સામે આવે અને બધો પ્રસાદ પીરસાઈ જાય ને, તરત 2 હાથ જોડી અને મહાપ્રસાદે ગોવિંદે ભગવાનને થેન્ક યુ કહેવાનું. ભગવાન, તમે મને 3 ટાઈમ સરસ જમવાનું આપો છો, તમારો પ્રસાદ મને આપો છો, હું તમારો ખૂબ આભારી છું. અને સૂતી વખતે હંમેશા ભગવાનને યાદ કરવાના કે આજના દિવસમાં ચુનૌતીઓ તો બહુ હતી, તકલીફ બહુ હતી ભગવાન, પણ તમે મારી સાથે હતા ને તો મને કઈ બહુ ખબર ન પડી. એમ મારા કર્મો તો એટલા બધા ખરાબ છે કે મારે ખૂબ ભોગવવાનું પણ થાય, પણ તમે મને યાદ રાખો છો, બરાબર. ઘણી વખત એવું થાય કે ભગવાન છે એ મારા સામે જોતા નથી, મારું ધ્યાન નથી રાખતા. તો એક સરસ મજાની એક પ્રસંગ છે, ઘટના છે કે એક ભક્ત છે એ પછી ધામમાં જાય, ભગવાનને મળે છે, તો ભગવાનને કહે છે કે ભગવાન, તમે એમ કહો છો કે ભાઈ હું તો ભક્ત વત્સલ છું, મને તો મારા ભક્તો ખૂબ ગમે છે, હું મારા ભક્ત વગર રહું નહીં, અને તમે એમ કહો છો કે હું તો અચ્યુત છું, મારા ભક્તોની મદદ કરવા માટે હું ક્યારેય પાછો નથી પડતો. ભગવાન, પણ હું જયારે બહુ તકલીફમાં હતો ને ત્યારે તમે મને છોડીને જતા રહ્યા હતા. ભગવાન કે એવું ભાઈ, એવું ક્યારે બન્યું? કે હા, એ કે આવો હું તમને પ્રૂફ બતાવું. ભગવાનના હાથ પકડીને લઈ જાય છે, આવો કે બરાબર દરિયા કિનારે લઈ જાય છે, બીચ ઉપર, જ્યાં પેલા 2 વ્યક્તિના ચરણ કમળની છાપ છે, પગની છાપ છે, એક ભગવાનની અને ભક્તની. આગળ જાતા જતા એક જ છાપ થઈ જાય. જોયું ભગવાન, જોયું? મેં કીધું તું ને તમે મને છોડીને જતા રહ્યા. જો આ છે ને મારા પગલાની છાપ છે, હું ત્યારે બહુ મુશ્કેલીમાં હતો, તકલીફમાં હતો ને ત્યારે તમે મને છોડીને જતા રહ્યા. ત્યારે ભગવાન એમ કે છે કે બેટા, એ જે ચરણ કમળની છાપ છે એ મારી છે, અને મેં તને તેડી લીધો હતો, તો તારા પગના છાપ ક્યાંથી હોય ભાઈ? તું ત્યારે ખૂબ જ મુશ્કેલીમાં હતો ને ત્યારે મેં તને તેડી લીધો હતો, તો તારા પગની છાપ હોય નહીં. તો કૃષ્ણ છે હંમેશા, ભગવાન છે, આપણા પિતા છે, ભગવદ્ ગીતામાં વારંવાર કહે છે, તો હંમેશા આપણી સાથે છે. અરે આપણી સાથે તો ત્યારે પણ છે કે આપણા પાપ કર્મોના કારણે આપણે નીચલી યોનિઓમાં જયારે જઈએ છીએ ને ત્યારે આપણી સાથે અત્યારના સગાવાલા કોઈ નથી આવવાના ને, કૃષ્ણ આવે છે, બરાબર. નીચલી યોની, અધમથી અધમ યોની, કીડી મકોડા કીટ પતંગા બન્યા છીએ ને ત્યારે પણ પરમાત્મા સ્વરૂપે ભગવાન કહે છે ને, બરાબર, સર્વેશ ચાહમ હૃદય સન્નિવિષ્ટો. ભગવાન કહે છે કે હું બધાના હૃદયમાં હું રહું છું અને હું આવું છું સાથે. તો ભગવાન ભક્ત વત્સલ છે. તો હંમેશા આ શ્લોક ઉપરથી શું યાદ રાખવાનું આપણે? તો કે અનુગ્રહ વ્યક્ત કરવો જોઈએ. જ્યારે મંદિરમાં જાય ને ઠાકોરજીનો આભાર પ્રગટ કરવાનો. અને બીજી વસ્તુ કે જ્યારે મંદિરમાં જાય ને કોઈ દિવસ ખાલી હાથે નહીં જવાનું, નેવર, કોઈ દિવસ નહીં, બરાબર. કંઈક ને કંઈક ઠાકોરજી માટે લઈને જવાનું. આપણે દ્વારકા જઈએ, વૃંદાવન જઈએ, મંદિરમાં જઈએ, લોકલ ટેમ્પલમાં જઈએ ને કંઈક ને કંઈક લઈ જવાનું, કંઈક ને કંઈક. અરે કાંઈ ના લઈ જઈ શકીએ ને તો તુલસી પત્ર ઠાકોરજી માટે લઈ જવાનું. એક નાની ડબ્બી ભરી તુલસી પત્ર એમાં લઈ જવાના કે ભાઈ આ ઠાકોરજીને અભિષેક કરો ને, મતલબ ચડાવી દો ને ચરણ કમળમાં, પૂજારીને આપવાના, બરાબર. કઈ નહીં, એમાં તો કોઈ ખર્ચો છે જ નહીં ને. પ્લીઝ ઠાકોરજી સામે કોઈ દિવસ ખાલી હાથે નહીં જવાનું, નેવર, બરાબર. આપણી જનરલી આપણો એમના પ્રત્યે પ્રેમ પ્રગટ કરવાની એક રીત છે. અને તમે જો ભૌતિક જગતમાં પણ આવું છે ને, નવા સગાઈ થઈ હોય, નવું એંગેજમેન્ટ થયું હોય, બરાબર, તો બંને મળતા હોય તો એકબીજાને ગિફ્ટ આપે કે નહીં? આપે છે ને. એનાથી શું થાય? સામેવાળાને ખુશી થાય, આનંદ થાય, અને શું થાય કે ભાઈ આ વ્યક્તિને મારી કદર છે, બરાબર. તો ભગવાનનો હંમેશા આભાર પ્રગટ કરવો જોઈએ. હવે કે છે અર્જુનજી, હે કમળ નયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું છે અને આપના અક્ષય મહિમાનો મેં અનુભવ કર્યો છે. જો સાંભળવાથી અનુભવ કર્યો છે અર્જુનજીએ, સાંભળ્યું છે અને એનો બધો અનુભવ કરી લીધો. શેનો? ઉત્પત્તિ અને લય, બરાબર. ક્યાં ભગવાને આનું ડિસ્ક્રિપ્શન આપ્યું? આમ તો વારંવાર, પણ છતાં આપણે 8મા અધ્યાયમાં જોયું મિની પ્રલય અને મહાપ્રલય. બ્રહ્માજીની રાત પડે છે ત્યારે મિની પ્રલય થાય છે, અને બ્રહ્માજીનું મૃત્યુ થાય છે ત્યારે મહાપ્રલય થાય છે, બરાબર છે. બ્રહ્માજીનો 1 દિવસ ની અવધિ કેટલી? બોલો. હું વારંવાર એટલા માટે પૂછું છું કે યાદ રહે કે આપણે ક્યાં છીએ. બોલી જાવ, ચલો.
860 કરોડ વર્ષ. 860 કરોડ, 860, 64 અથવા 66, બરાબર. બરાબર એપ્રોક્સિમેટ 860 કરોડ વર્ષની અવધિ જ્યારે પૂરી થાય ત્યારે બ્રહ્માજીના 24 કલાક પૂરા થાય છે આપણા, બરાબર ને. 860 કરોડ વર્ષના બ્રહ્માજીના ખાલી 24 કલાક પૂરા થાય તો વિચાર કરો કે આપણે ક્યાં છીએ. અને એ બ્રહ્માજી પણ સતત ભગવાનના ધામમાં છે, બરાબર, ધ્યાનમાં છે. હવે અહીંયા ભગવાનને શું કે છે? કમલ પત્રાક્ષ, કમળ નયન. તમે જો ભગવાનના ધામનો શેપ આપણે ગોલોક ચાર્ટમાં જોયો હતો, એ પણ બરાબર કમળના શેપમાં છે. જ્યારે જ્યારે ભગવાનના મહાન ભક્તો ભગવાનનું સંબોધન કરે ત્યારે એને કમળ આગળ સંબોધન લગાડે છે. શું કામ? તો કે ભાઈ અમારી પાસે ભૌતિક જગતમાં બેસ્ટમાં બેસ્ટ શું છે? આપણી પાસે કમળ. ઓકે, તો કમળ ભગવાન અમારી પાસે બરાબર ને. મટીરિયલ વર્લ્ડમાં આનાથી વિશેષ અમારી પાસે કઈ નથી. જો તો તમારી સુંદરતા ભૌતિક જગતની કોઈ વસ્તુ સાથે કમ્પેર થઈ શકે એવી છે નહીં, પણ અમારી પાસે બેસ્ટમાં બેસ્ટ કમળ છે, બરાબર ને. શું કુંતી માતા પ્રાર્થના કરે છે? બોલો. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અધ્યાય 8 શું કે છે કુંતી નમો મહારાણી? પંકજ નાભાય નમો પંકજ માલિને નમો પંકજ નેત્રાય નમો તે અગ્ર ગરીબ. નમો નથી આવડતું. પંકજ Last line કઈ છે આંગ્રયે, પ્રભુજી? નમો પંકજ આંગ્રયે, નમો પંકજ અંગ્રય. નમસ્તે પંકજ આંગ્રયે, સોરી, હા, નમસ્તે નમસ્તે. પંકજ આંગ્રયે, બરાબર ને. તો વારંવાર પંકજ, બરાબર, કમળ તરીકે સરખાવે છે. એવી જ રીતના શિવજી જયારે ચોથા સ્કંદની અંદર 24મા અધ્યાયમાં ભગવાનની જયારે સ્તુતિ કરે છે ત્યારે શિવજી પોતે કે છે નમો પંકજ નાભાય ભૂત સૂક્ષ્મેન્દ્રિય આત્મને વાસુદેવાય શાંતાય કુટસ્થાય સ્વરોચિસે. શિવજી એમ કે છે કે તમે જ બધાની ઇન્દ્રિયોના સ્વામી છો, તમે જ પરમ નિયંતા છો. હે કૃષ્ણ, તમે મારા ખૂબ પ્રિય છો. હે પૂર્ણ પુરુષોત્તમ. આ શિવજીના શબ્દ છે ભાગવતમની અંદર, સ્કંદ 4 અધ્યાય 24મો અને શ્લોક નંબર 34મો લગભગ, બરાબર. સુંદર. ત્યાં પણ શિવજી કમળ સાથે ભગવાનને સરખાવે છે, ભગવાનની જે સુંદરતાની કમ્પેરિઝન કરે છે, બરાબર છે. તો અહીંયા અર્જુનજી પણ કમળ સાથે સરખાવે છે, બરાબર. આગળ વધીએ. હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણે આપના વાસ્તવિક રૂપને મારી સમક્ષ જોઈ રહ્યો છું. કયું વાસ્તવિક રૂપ? તો આગળ વિભૂતિ યોગમાં જે આપણને અલગ અલગ કીધું હતું ને, બરાબર. અર્જુન કે હું જોઈ રહ્યો છું ભાઈ, સૂર્ય છે તમારી આંખો છે, ચંદ્ર એ પણ તમારી આંખો છે, બરાબર. વિશ્વમાં જે કંઈ શ્રેષ્ઠ છે, જે કંઈ સ્પેશિયલ છે, એમાં તમારી શક્તિ છે, હું જોઈ રહ્યો છું. તેમ છતાં આપ આ દ્રશ્ય જગતમાં કેવી રીતના પ્રવેશ્યા છો એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપના હું દર્શન કરવા ઈચ્છું છું. અર્જુનજી ભગવાનને રિક્વેસ્ટ કરે છે કે તમે આ ભૌતિક જગતમાં કઈ રીતના પ્રવેશો છો, મારે જાણવું છે. કઈ રીતના આ ભૌતિક જગતના એક એક કણમાં તમે છો, કઈ રીતના તમે ભૌતિક જગતનું સર્જન કરો છો, મારે જાણવું છે, બરાબર. ભગવાન રિક્વેસ્ટ કરે છે, હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં ને તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપના દર્શન આપો. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે ને. અહીંયા શું કહે છે? અધિકારી લાગતો હોય તો. તમને પ્રભુ યોગ્ય લાગતો હોય ને તો મારા તરફથી કોઈ ફોર્સ છે નહીં. તમને એવું લાગે કે ના ના અર્જુન બરાબર લાયક છે વિશ્વરૂપ દર્શન માટે, નમ્રતા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે ને. વિનમ્રતા, અર્જુનજીની વિનમ્રતા જો, નહીતર એ ભગવાનના શાશ્વત ભક્ત, ભગવાન સાથે જ મોટા થયેલા, ભગવાનની સાથે આની પેલા પણ નરનારાયણ સ્વરૂપે આવેલા, બરાબર. અને ભગવાન એને વારંવાર સર્ટિફિકેટ આપે છે કે તું મારો પ્રિય મિત્ર છે, તું મારી ઈર્ષા નથી કરતો, તું મારો ભક્ત છે. છતાં અર્જુન એમ કે છે કે ભગવાન તમને એવું લાગે કે હું યોગ્ય છું તો મને દર્શન આપો, બરાબર, વિશ્વરૂપ દર્શન આપો. માંગ કરીએ ભગવાન પાસે, પણ માંગીએ ને તો પણ સામેવાળાને મોકળાશ આપવી જોઈએ. સંબંધમાં જે સ્વતંત્રતા છે, ઇન્ડિપેન્ડન્ટ છે, એ ખૂબ જરૂરી છે. આપણે મેં તમને આની પહેલા પણ જયારે શ્રેય અને પ્રેયની વાત આવી હતી 2.7 ની અંદર, ત્યારે મેં તમને સમજાવ્યું હતું કે ભાઈ ભગવાન પાસે જાય અને આપણે કંઈક માગીએ ને તો હંમેશા ભગવાનને કેવું કે તો યોગ્ય લાગતું હોય તો મને આપો, હું તો મૂર્ખ છું,
હું તો પતિત છું, મને ખબર જ નથી કે મારા માટે શું ફાયદારૂપ છે, મારા માટે શું નુકસાનરૂપ છે. બરાબર. હું માગું છું, તમને એવું લાગે ને કે શ્રેયસ્કર હોય, અને શ્રેયસ્કર હોય અને તમને એવું લાગે કે હું એના માટે યોગ્ય હોય તો આપો. એવું નહીં, આપણે તો થોડીક માળા કરીએ, થોડાક દિવસ 16 માળા કરીએ, થોડાક દિવસ મંગળા આરતી કરીએ, અને આપણને કઈક તકલીફ પડે તરત આપણે ભગવાનને દોષ આપવા માંડે. એટલે આખા ગામમાં ભગવાન તમને કોઈ ના મળ્યું, મને જ કોરોના થઈ ગયો, કોઈ તમને બીજું ના મળ્યું કોરોના કરવા માટે. બરાબર. ભગવાનની દરેક યોજનાઓ ઉપર 100% આપણને વિશ્વાસ હોવો જોઈએ. ખૂબ જ મહત્વનું છે. બરાબર. હવે અર્જુને આમ તો આગળ કહી દીધું કે તમે જે મને કીધું છે એ બધું મેં અનુભવ કરી લીધો છે. અને 10મા અધ્યાયમાં અર્જુને એમ પણ કીધું કે તમે પરમ બ્રહ્મ છો, તમે જ પરમ ધામ છો. બરાબર ને? આપણે ભણી ગયા છીએ ને ગયા અધ્યાયમાં. તો બરાબર અર્જુનજી શું કે છે? તમે જ પૂર્ણ પુરુષોત્તમ છો, તમે પરમ ધામ છો, તમે પરમ પવિત્ર છો, તમે સનાતન છો, તમે અવ્યય છો, તમે અજન્મા છો. તો એને ખાતરી તો છે સર્વોપરિતા વિશે. તો પછી ભાઈ વિરાટ સ્વરૂપ શું કામ જોવું છે? એને મનમાં કઈ ડાઉટ છે અર્જુનને કે ભાઈ ભગવાન તમે કયો તો છો, વિરાટ સ્વરૂપ બતાવો, થોડીક શંકા છે મનમાં, આવું કઈ છે અર્જુનને? બોલો ભાઈ, હેન્ડ રેસ કરો. શું કામ વિરાટ સ્વરૂપ બતાવવું છે? નવા પાર્ટિસિપન્ટ નહીં બોલતા, જૂના પાર્ટિસિપન્ટને થોડો મોકો આપજો. અને પછી સોરી, જૂના પાર્ટિસિપન્ટ નહીં બોલતા, ઊંધું થઈ ગયું મારાથી. નવા પાર્ટિસિપન્ટ આગળ આવો અને કયો કે અર્જુનને વિરાટ સ્વરૂપનું દર્શન શું કામ કરવું છે? બધા હેન્ડ રેસ કરો. ચલો, ઓલ્ડ પાર્ટિસિપન્ટ હેન્ડ રેસ કરો. હું પૂછું છું. ચલો, સુરેખા પટેલજી બોલી શકો છો? સુરેખા માતાજી, અર્જુનજીને વિશ્વરૂપ દર્શન શું કામ જોવું છે? હું નામ બોલતો જાઉં, તમે અનમ્યુટ કરતા જાઓ. શીતલ મહેડાજી, નૈના માતાજી, મોના અંધારિયા માતાજી, આ બધા મારા સાથે અબોલા લઈ લીધા છે કે પ્રભુજી ગમે એટલું કે આપણે મ્યુટ જ રહેવાનું, બોલવાનું જ નથી. ના ના, હરે કૃષ્ણ હરે રામ. હરે કૃષ્ણ. બોલો નૈના માતાજી, શું કામ અર્જુનજીના વિશ્વરૂપ દર્શન કરવું છે? જેવું આવડે એવું બોલો. અહીંયા આપણો પરિવાર છે, અહીં કઈ એવું છે નહીં, અહીં કોઈને કઈ નથી આવડતું, મને કઈ નથી આવડતું, કઈ ચિંતા ના કરો. કૃષ્ણ ભગવાને એમને આટલું જ્ઞાન આપ્યું, પણ અર્જુનને એમની વિરાટ દર્શનની ઈચ્છા હતી, એમ કે વિરાટ દર્શન થાય. ઓકે, બરાબર છે. બીજા કઈ તમારે હજી ઉમેરવું છે? પ્રભુજી, એમને ખાતરી કરવી હતી કે આપનું આ વિશાળ રૂપથી વધારે પોતાને વિશ્વાસ સંપાદન કરવો હતો, ખાતરી કરીને. ઓકે, મતલબ અર્જુનજીને થોડુંક ખાતરી કરવી હતી. ઓકે, પછી બાપુ શ્રી અમરસિંહજી બોલો. બાપુ બોલો, અનમ્યુટ કરો. હરે કૃષ્ણ. ડોક્ટર કુંજનજી બોલો. ડોક્ટર કુંજનજી. જે ભગવાને અત્યાર સુધી એમને કહ્યું તે સાચું છે એવું બિલીવ કરવા માટે થઈને અનુભૂતિ કરવી. એટલે અર્જુનજીને બિલીવ કરવા માટે કે બીજાને બિલીવ કરાવવા માટે? આપણા માટે. ઓકે, અર્જુનજી એમ કે છે કે તમે બ્રહ્માંડની અંદરથી કામ કરો છો, છતાં તમે અલિપ્ત છો, તો એ કઈ રીતે છે એમ, એના માટે એને જાણવું હતું. ઓકે, યસ. ચલો, હવે આપણે જઈએ અમરીશજી પાસે. યસ પ્લીઝ અમરીશજી, બોલો બોલો. શું કામ? હરે કૃષ્ણ. એક બેન્ચમાર્ક એમને સ્થાપિત કરવો હતો કે ભવિષ્યમાં કલયુગમાં ઘણા બધા ભગવાનો આવશે, એટલે પોતાની જાતને ભગવાન કેવડાવશે, તો કઈક એવું તો હોવું જોઈએ કે ભગવાન શું. આપણે આગળ જોઈ ગયા ષડ ઐશ્વર્યથી સંપૂર્ણ હોય, તો આ ષડ ઐશ્વર્યમાંનું એક ઐશ્વર્ય છે કે જો ભગવાન કહેતા હોય પોતાની જાતને તો વિશ્વરૂપ બતાવો તમે, તો તમે ભગવાન ખરા એમ. બરાબર. અર્જુનજીને તો ખાતરી હતી જ કે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, અને એમનું વિરાટ સ્વરૂપ પણ આ રીતનું જ છે, કેમ કે 10મા અધ્યાયમાં જોઈ ગયા ને એમણે પોતે સ્વીકાર્યું છે 10મા અધ્યાયમાં કે તમે સ્વયં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છો. પણ ભવિષ્યમાં કોઈ એમ ના કહી જાય કે હું ભગવાન છું ને, તો પછી એમને કહ્યું જાય કે ભાઈ તમે વિશ્વરૂપ બતાવો તો અમે તમને ભગવાન માનીએ એમ. એટલા માટે. બરાબર છે, બરાબર છે. ખૂબ સરસ. તો મુખ્ય 3 કારણ. એક તો અર્જુનજીનો વિશ્વાસ વધારવા. અર્જુનજીનો વિશ્વાસ વધારવા એટલે શું? અર્જુનજીનો વિશ્વાસ નથી કે ભગવાન છે? નહીં,
એ રીતના નહીં. અર્જુનજીનો વિશ્વાસ વધારવા મતલબ એવું થાય છે કે તમે જુઓ કે તમારું બાળક છે એ કલેક્ટર હોય, તમારો મિત્ર કલેક્ટર હોય, ધારાસભ્ય હોય, તો તમે ક્યાંક જાઓ તો તમે તરત એના વખાણ કરો. હા, મારો મિત્ર છે કલેક્ટર છે, મારો મિત્ર છે ડોક્ટર છે, મારો મિત્ર છે તો અમેરિકામાં બહુ મોટો એન્જિનિયર છે, હા મારો મિત્ર છે ગૂગલમાં છે અત્યારે. આપણે કહીએ કે નહીં, વખાણ કરીએ કે નહીં? એમ અર્જુનજી ઈચ્છે છે. શું ઈચ્છે છે? મને તો ખબર છે કે તમે પૂર્ણ પુરુષોત્તમ છો, તમે જ નારાયણ છો, તમે જ વિષ્ણુ છો, બધા જ જીવો, બધી જ યોનિઓ, બધું તમારામાંથી આવે છે, મને ખબર છે. પણ ભગવાન, જેવું મને ખબર છે ને એવું તમે બધાને ખબર પડે એવું કરો અને મારો વિશ્વાસ તમે વધારો. આ રીતના અર્જુનજીનો વિશ્વાસ વધારવા માટે, નહીં કે અર્જુનજીને આમાં કોઈ શંકા નથી. પેલા કહી દીધું, તમે જ પરમ ધામ, પરમ બ્રહ્મ, પૂર્ણ પુરુષોત્તમ, બધું તમે છો. ઉત્પત્તિ અને લય તમારામાંથી થાય છે, બરાબર. સર્જન પણ તમે કરો, પાલન પણ તમે કરો અને વિનાશ પણ તમે કરો છો. એટલે એક તો અર્જુનજીનો આ રીતે વિશ્વાસ વધારવા. અને અહીંયા અર્જુનજી ઉપરથી આપને ખબર પડે કે અર્જુનજી પણ કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરી રહ્યા છે. બધાને કૃષ્ણ ભાવનામૃતમાં લાવવા માટે ભગવાનને કહે છે, ભગવાન તમે એકવાર વિશ્વરૂપ બતાવો ને તો મારું કામ થોડુંક ઈઝી થઈ જાય, કે બધા તમારા શરણે જલ્દી આવી જાય. એટલે બીજું, ત્યાં જે લોકો હાજર નથી આપણા જેવા, બરાબર, એના માટે એક માપદંડ, એના માટે એક પ્રમાણ. અર્જુનજી તો હાજર હતા, બીજા બધા હાજર હતા, આપણે ત્યાં હાજર નહોતા ને, એટલે ભગવાનને કહે છે કે એક વખત વિશ્વરૂપ બતાવી દો. અને ભવિષ્યના દેવતાઓ માટે માપદંડની સ્થાપના. અર્જુનને ખબર હતી કે આગળ આવે છે કળિયુગ, અને કળિયુગની અંદર રોજ એક નવા ભગવાન છે એ ફેક્ટરીમાંથી બહાર નીકળશે કે હવેથી આ ભગવાન છે, આવડા બાબા છે ને તે બાબા છે ને ફલાણા ને ઢીકણા, નવા નવા દેવીઓ, નવા નવા બાબાઓ, નવા નવા ભગવાન રોજ બજારમાં આવે છે. તો એના માટે એક માપદંડ કે ભાઈ ભગવાન હોય એ વિશ્વરૂપ બતાવી શકવા જોઈએ. આજે ભગવાન કહે છે કે હું જ વિશ્વરૂપ બતાવી શકું. મારી પહેલા મારા કોઈ પણ અંશ અવતારો, પૂર્ણ અવતારો, ઇન્ક્લુડિંગ પ્રભુ શ્રી રામ, વામનદેવ, નરસિંહદેવ, કોઈએ ક્યારેય વિશ્વરૂપ નથી બતાવ્યું. શિવજીએ પોતે પણ વિશ્વરૂપ બતાવ્યું નથી. માત્ર ને માત્ર કૃષ્ણ છે એ વિશ્વરૂપ બતાવે છે. આજ ભગવાન પોતે કહેશે એના જ મુખ કમળથી કે વિશ્વરૂપ હું જ બતાવી શકું છું. બીજું, આપણે 10મા અધ્યાયમાં જોઈએ ને, ભગવાને કીધું નદીઓમાં હું ગંગા છું, પર્વતોમાં હું હિમાલય છું, બરાબર, પશુઓમાં હું સિંહ છું. તો મારા જેવા કોઈ થોડીક ભગવદ્ ગીતા વાંચી લે, થોડું જ્ઞાન થઈ જાય, તો મારા જેવા આવીને એમ કે હા, ભગવાન કૃષ્ણએ 10મા અધ્યાયમાં કીધું છે કે નદીઓમાં હું ગંગા છું. હું કહી દઉં, નદીઓમાં હું ગંગા છું, પર્વતોમાં હું હિમાલય છું. કહેવામાં શું છે? ઋષિઓમાં હું નારદ છું ભાઈ, બરાબર. કહેવામાં શું જાય ભાઈ? ભગવાને કીધું છે, હું કહી દઉં હું ભગવાન છું. છે ને કેટલાય બધા અત્યારે આવા સમાજમાં, હું ભગવાન છું. તો એને આપણે કહેવાનું તમે ભગવાન છો, કઈ વાંધો નહીં, ચલો એક પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન થઈ જાય ને. નદીઓમાં તમે ગંગા છો, રુદ્રોમાં તમે જ શંકર છો ને. ભગવાને કીધું 10મા અધ્યાયમાં કે રુદ્રોમાં હું જ શંકર છું, મહાદેવ હું પોતે છું. અચ્છા, તો બતાવો ને, એકાદું મુખ મહાદેવ વાળું બતાવો, એકાદું મુખ બ્રહ્માજી વાળું બતાવો, ટ્રાય કરો. ચલો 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 ચલો. એટલા માટે ભગવાન છે વિશ્વરૂપ બતાવે છે. અર્જુનજી ભગવાનને એટલા માટે રિક્વેસ્ટ કરે છે. શું આપણે કૃષ્ણજીને વિશ્વરૂપ બતાવવાની માંગ કરી શકીએ? શું લાગે છે? ચેટ બોક્સમાં ટાઈપ કરો તમે. ચલો હું આગળ વધું છું, બરાબર. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારી વિભૂતિઓને જો. આગળ વિભૂતિ બતાવી દીધી છે 10મા અધ્યાયમાં, પણ વર્ણન કરીને. હવે એનું હું તને પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન બતાવું છું. ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન હવે બરાબર મોટી સ્ક્રીનમાં અર્જુનજીને બતાવવામાં આવશે, બરાબર ને. ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન કે હવે તું મારી વિભૂતિઓને જો. સેંકડો હજારો પ્રકારના દેવી તથા વિવિધ વર્ણ વાળા રૂપોને જો. ભગવાન એવું કે છે કે અર્જુન, હું તો નિરાકાર છું ભાઈ. નિરાકાર હું તને કઈ રીતના રૂપ બતાવું કે છે ભગવાન. નિરાકારની ફિલોસોફી લઈને ઘણા બધા બેઠા હોય છે, એમાં ધ્યાન કરતા હોય છે, અને કેટલા બધા અનુયાયીઓ પણ હોય છે. આપણે જોઈ ગયા ને નિરાકારના જે માયાવાદના જે પ્રણેતા કોણ? બોલો કોણ છે માયાવાદના પ્રણેતા? આદિ શંકરાચાર્યજી. અને શંકરાચાર્યજી શું કે છે? ભજ ગોવિંદ, ભજ ગોવિંદ,
ભજ ગોવિંદા મૂઢ મતે. અરે મૂર્ખાઓ, ગોવિંદ ભજો. અને એના અનુયાયી એમ કે છે ભગવાન છે નિરાકાર છે. કૃષ્ણ કોણ છે? તો કે એ તો એક ઐતિહાસિક પુરુષ છે. અરે શંકરાચાર્ય એમ કે છે ગોવિંદ ભજો, એ જ તમને જન્મ મૃત્યુના ચક્કરમાંથી કાઢશે. કોણ? ગોવિંદ. ગોવિંદ છે, કૃષ્ણ પોતે છે, એમાં કઈ બરાબર ને કોઈને શંકા છે? ભગવાનનું નામ છે ગોવિંદ, બરાબર, ગોવિંદ. તો ભગવાન કહે છે કે વિવિધ રૂપોને જો, નહીં કે મારું નિરાકાર સ્વરૂપ છે અર્જુન, મારું કોઈ રૂપ નથી. હે ભારત, હવે તું અહીં આદિત્યો, વસુ, રુદ્રો, અશ્વિની કુમાર, મરુતો તથા અન્ય દેવોના વિભિન્ન રૂપોને જો. એવા અનેક આશ્ચર્યમય રૂપોને જો કે જેમને પૂર્વ કોઈ ક્યારેય જોયા નથી, સાંભળ્યા નથી. અર્જુન, હું તને જે બતાવવા જઈ રહ્યો છું, જે ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન હવે થઈ રહ્યું છે ને અર્જુન, એ પેલા કોઈ નથી જોયું. ફર્સ્ટ ટાઈમ, બરાબર ને, તું જોઈ રહ્યો છે. તો ભગવાન એને અલગ અલગ આદિત્યો બતાવવાના છે, રુદ્રો બતાવવાના છે, અશ્વિની કુમાર, 2 અશ્વિની કુમાર, બધું જ એક જ જગ્યાએ ભગવાન એને બતાવશે. બરાબર. હવે તમે બધા કહો કે ભાઈ શા માટે અર્જુન જ વિશ્વરૂપને જોઈ શક્યા? વાય? અર્જુનજીમાં શું એવું ખાસ આપ્યું હતું કઈ ભગવાને? દિવ્ય દ્રષ્ટિ આપી હતી ભગવાન. દિવ્ય ચક્ષુ, દિવ્ય દ્રષ્ટિ આપી હતી, બરાબર. એટલા માટે ભગવાન છે એ અર્જુનને બતાવી શક્યા, મતલબ અર્જુન છે જોઈ શક્યા. હે અર્જુન, તું જે કઈ જોવા ઈચ્છે છે ને તે હમણાં જ મારા આ દેહમાં જો તું અત્યારે અને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય સર્વાવી સ્વરૂપમાં જોઈ શકીશ. એક જ સ્થાનમાં સ્થાવર અને જંગમ બધું જ. એવું નહીં કે ખાલી જંગમ જ એટલે કે હાલતું ચાલતું. સ્થાવર એટલે એક જગ્યાએ જે સ્થિર હોય તે મોટા મોટા પર્વતો, બરાબર, આવી જાય. ને જંગમ એટલે બધા જ દેવી દેવતાઓ, બરાબર, બધા જ જીવો, 84 લાખ યોનિઓ, બધું જ ભગવાન કે મારા દેહમાં એક જ જગ્યાએ હું તને બતાવું છું. અને અર્જુન, એવું નહીં કે જે અત્યારે જે થઈ રહ્યું છે એ જ. હું તને ભવિષ્યમાં જે કઈ થવાનું છે ને એ પણ તારે જોવું હોય અર્જુન, તો તું જોઈ શકે છે એક જ જગ્યાએ, બરાબર છે. તો ભગવાન એવું એનું સ્વરૂપ બતાવે છે. જનરલી આપણે અત્યારે ટીવી જોતા હોય તો આપણે બહુમાં બહુ તો લાઈવ જોઈ શકીએ અત્યારનું, અને બહુમાં બહુ તો પાસ્ટનું આપણે જોઈ શકીએ, જે રેકોર્ડેડ હોય એ. ભવિષ્યનું આપણે જોઈ શકીએ નહીં, પણ ભગવાન એને ત્રણેય બતાવે છે. અને અહીંયા ભગવાન અર્જુનને ગુડાકેશ તરીકે સંબોધિત કરે છે. શું ગુડાકેશનો અર્થ થાય? કોઈ કહેશે? ગુડાકેશ એટલે શું? જેણે નિંદ્રા ઉપર વિજય મેળવ્યો છે તે. નિંદ્રા ઉપર વિજય મેળવ્યો છે તે. અને હજી થોડું આપણે ઇન્દ્રિયો બંને પર વિજય મેળવ્યો છે. ઇન્દ્રિયો પર હજી થોડુંક ડિટેલમાં જવું. હા, અજ્ઞાન ઉપર વિજય મેળવ્યો છે, નિંદ્રા ઉપર વિજય મેળવ્યો છે. અને નિંદ્રા ઉપર વિજય મેળવ્યો છે એટલે શું ભાઈ? આખી રાત જાગીને નિંદ્રા ઉપર વિજય મેળવ્યો છે, પછી શું? ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ જોવાનું? હા, નહીં. નિંદ્રા ઉપર વિજય મેળવ્યો છે અર્જુનજીએ ભગવાનનું સતત ચિંતન કરવા માટે. ભગવાન કૃષ્ણનું અર્જુનજી છે સતત ચિંતન, સતત સ્મરણ, સતત ભગવાનનો જપ કરતા હતા, સતત એમની સેવામાં જે કઈ થઈ શકે કરતા હતા. એટલા માટે પણ એનું નામ છે ગુડાકેશ, બરાબર. તો ભગવાન હવે એને દિવ્ય દ્રષ્ટિ આપવાના છે. તમે બધા થિયેટરમાં ગયા હશો ને, તમે બધા 3D મૂવી જોયા હશે, બરાબર. 3D મૂવીમાં એવું હોય કે તમને થિયેટર હોલમાં એન્ટર થાવ એટલે તમને એક બધાને ચશ્મા આપવામાં આવે, ગોગલ્સ આપવામાં આવે. આ ગોગલ્સ પહેરીને મૂવી જોવાનું. ગોગલ્સ ના પહેરો તો તમને આમ ધૂંધળું દેખાય, ચોખ્ખું ના દેખાય, અને થોડી વારમાં માથું દુખવા માંડે. ગોગલ્સ પહેરી લો તો આપને એવું લાગે કે એમાં કઈ એવું પિક્ચર થાય તો આપને એમ લાગે કે હમણાં કઈ નજીક આવશે. ધારો કે પ્લેન ઉડતું આમ આવતું હોય તો આપણને એમ લાગે એ આવ્યું નજીક આવી ગયું, બરાબર. 3D ની એવી ઇફેક્ટ હોય છે જે લોકો અનુભવ કર્યો હોય. તો ભગવાન કે છે, શું કે છે અર્જુનને? કે પરંતુ તું મને તારી આ વર્તમાન આંખે નહીં જોઈ શકે અર્જુન, તેથી હું તને દિવ્ય નેત્ર આપું છું. હવે તું મારા યોગેશ્વર્યને જો. ભગવાન અર્જુનજીને દિવ્ય દ્રષ્ટિ આપે છે, 3D ચશ્મા આપે છે, બરાબર ને, વિરાટ સ્વરૂપ દર્શન કરવા માટેના. સંજય બોલ્યા. હવે સંજય કે છે, હે રાજા, આ પ્રમાણે કહીને સર્વ યોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું, બરાબર. હવે સંજયજી છે કોને કે છે? ધૃતરાષ્ટ્રને.
અને જયારે ધૃતરાષ્ટ્ર આ સાંભળે છે, તમે અહીંયા હાવભાવ જુઓ તો તમને ખબર પડે કે અત્યાર સુધી તો ધૃતરાષ્ટ્રને એવું હતું કે ભાઈ વાંધો નહીં, ભગવાન છે પણ શસ્ત્ર ઉપાડવાના નથી, એટલે આપણી જીતવાની શક્યતાઓ છે. પણ જયારે હવે આ વિશ્વરૂપ દર્શનની વાત આવે છે અને સંજય કહે છે કે હવે એનું વિશ્વરૂપ દર્શન કરાવવાનું ચાલુ કરે છે, એટલે ધૃતરાષ્ટ્રના હાજા ગગડી જાય છે કે હવે મયરા ભાઈ, અત્યાર સુધી તો એવું હતું કે હું સમ્રાટ છું, મારી પાસે દ્રોણ છે, મારી સાથે ભીષ્મ છે, પણ હવે આમાં આપણું કઈ હાલે એવું છે નહીં. બરાબર, કારણ કે ભગવાન વિશ્વરૂપ બતાવે એને બધું આવી જવાનું છે. એટલે હવે ધૃતરાષ્ટ્રની ટેન્શન છે શરૂ થઈ ગયું. અર્જુને તે વિશ્વરૂપમાં અસંખ્ય મુખ જોયા, અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું, દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું, તેમજ દેવી માળાઓ અને વસ્ત્રોથી શોભતું હતું, અને અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. સુગંધી દ્રવ્યોનો જે લેપન કરેલું હતું એની સુગંધ પણ અર્જુનને આવતી હતી. તમે 3D મૂવી જોવા જાઓ તો એમાં કઈક વરસાદ થતો હોય મૂવીમાં, તો એ લોકો 5D માં, ખાસ તો 5D માં એ લોકો એવી વ્યવસ્થા કરે, 5D અને 7D માં, કે અંદર વરસાદ આવતો હોય ને તો તમારી ઉપર પણ બરાબર વરસાદ આવે અથવા થોડું પાણી પડે આવી વ્યવસ્થા કરે, સ્પ્રે એવા રાખેલા હોય છે. બરાબર, અને સુગંધ આવે તો આપણને પણ એવી સુગંધ આવે એવું 7D માં એમાં વ્યવસ્થા કરતા હોય. ભગવાને એ સમય ટ્રિલિયન ડી મૂવી અર્જુનને બતાવે છે. બરાબર, કે એના શરીર ઉપર જે ચંદનનો લેપ કરેલો હોય, સુગંધી દ્રવ્યોનો લેપ હોય, એની સુગંધ અર્જુનને આવે. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ તથા કેવું છે, સર્વવ્યાપક છે. તો દિવ્ય દ્રષ્ટિ અર્જુનજીને આપે છે. બરાબર, અને સંજયજી પણ ત્યાં બેઠા બેઠા જોઈ શકે છે. આનું કારણ શું? અર્જુનજીને તો દિવ્ય દ્રષ્ટિ આપે છે અને જોઈ શકે છે વિશ્વરૂપ દર્શન, પણ સંજય છે ત્યાં બેઠા બેઠા. સંજય ક્યાં બેઠા હતા? હસ્તિનાપુરમાં. હસ્તિનાપુર. અને યુદ્ધ ક્યાં ચાલુ હતું? કુરુક્ષેત્રમાં. બંને વચ્ચેનું ડિસ્ટન્સ કેટલું છે? 174 કિલોમીટર. બરાબર, અને લાઈવ જોઈ રહ્યા છે. બરાબર છે. તો સંજયજીને પણ કઈ દિવ્ય દ્રષ્ટિ આપેલી હતી કે શું? એ કઈ રીતના? હાજી, વેદવ્યાસજી. હા, બોલો બોલો. એમને પણ આપેલી હતી ને વેદવ્યાસ. હા, બરાબર. તો અર્જુનજીને દિવ્ય દ્રષ્ટિ છે એવી રીતના બધી માહિતી આપે. હા, બરાબર છે નૈના માતાજી, એક્ઝેક્ટ. બરાબર. તો અર્જુન જોઈ શકતા હતા, સંજયજી જોઈ શકતા હતા. જો જ્યાં સુધી ટીવી ની શોધ નહોતી થઈ ને ત્યાં સુધી જયારે ફોરેન વાળા આપણા શાસ્ત્રો વાંચતા અને આ સંજય વાળું પાત્ર જયારે વાંચે તો એમ થાય કે ભાઈ એવું થોડું હોય, કઈ ક્યાં દિલ્હી છે ને ક્યાં કુરુક્ષેત્ર છે, ત્યાં બેઠા બેઠા યુદ્ધમાં શું થાય લાઈવ થોડું જોઈ શકાય, એવું થોડું શક્ય છે. પણ હવે એ લોકોએ જયારે ટીવી ની શોધ કરી ત્યારે એને ખબર પડી કે ના ના, લાઈવ જોઈ શકાય છે. ભાઈ, અમેરિકામાં મેચ ચાલતું હોય તો ભારતમાં બેઠા બેઠા આપણે મેચ લાઈવ જોઈ શકીએ છીએ. ત્યાંથી ઓલો આમ બોલ ફેંકે તો એક્ઝેક્ટ એ મોમેન્ટ છે આપણે જોઈ શકીએ છીએ. બરાબર. તો વિચાર કરો કે એ સમયની ટેકનોલોજી કેટલી જોરદાર હશે. આપણે તો હમણાં જ ટીવી ની શોધ કરી છે. બરાબર, આપણે તો ખાલી જોઈ સાંભળી શકીએ, તો સુગંધ માણી શકતા હતા. હા, સુગંધ માણી શકતા હતા અને અર્જુનના ભાવ પણ જાણી શકતા હતા. અનુભૂતિ બધી અનુભૂતિ થતી બધી જ. એક્ઝેક્ટલી. અરે પ્રભુજી, અત્યારે બધા તાંત્રિકો આપણા મનનું બધું જાણી શકે છે, સાચું છે પ્રભુજી? એ આના ઉપરથી સિદ્ધિ છે, એક જાતની સિદ્ધિ છે. જયારે 12 વર્ષ તપસ્યા કરીએ તો એવી ઘણી બધી સિદ્ધિઓ છે પ્રાપ્ત થતી હોય છે પ્રભુજી. એટલે સાચું છે, જાણી શકાય છે. બરાબર. આગળ વધીએ તો આપણે જ્યાં સુધી વિમાનની શોધ નહોતી થઈ તો એ લોકોને આપણું પુષ્પક વિમાનનું વર્ણન સાંભળીને એવું થાય કે હંબક વાતો છે. પણ તમે ભાગવતમ વાંચો અને એમાં કરદમ ઋષિનું વિમાન છે. કેવું કરદમ ઋષિનું વિમાન છે? બોલો, કોને ખબર છે? શોભા માતાજી. આખી દુનિયા એમાં હતી એમ કહીએ ને તો ચાલે. કરદમ ઋષિનું વિમાન હતું. એની અંદર મોટા મોટા મહેલો, મોટા મોટા જળાશયો, કેટલા બધા વૃક્ષો, બધું જ એની અંદર. બોલો, આવું વિમાન લઈને ફરતા હતા કરદમ ઋષિ. અને અત્યારે પ્રભુપાદ બહુ કરેલી કે એમના લેક્ચરમાં, અત્યારના વિમાન એ વિમાન ના કહેવાય, ટીનના ડબ્બા કહેવાય. જે અત્યારે ઉડાડીએ છીએ એને શું કહેવાય? ટીનના ડબ્બા. વિમાનનું ખરેખર વર્ણન જોવું હોય તો આપણા શાસ્ત્રોમાં જે વર્ણન છે
એને વિમાન કહેવાય. બરાબર. તો આગળ વધીએ. આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમય એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના તે દિવ્યમાન તેજ સમાન થાય. અર્જુનજી છે એ કમ્પેરિઝન કરે છે કે હજારો સૂર્ય, કેટલા? આપણે તો એક સૂર્ય ઉનાળાની બપોરે નીકળે અને આપણે એમાં બહાર નીકળવું હોય તો ગોગલ્સ પહેરવા પડે, છત્રી લઈ જવી પડે, મોઢું કવર કરવું પડે, હાથમાં ગ્લોવ્સ પહેરવા પડે, કેટલું કરવું પડે. ભગવાનનું તેજ કેટલું છે, બરાબર? તો કે એક સાથે હજારો સૂર્ય નીકળે અને એનો જે પ્રકાશ છે એ કદાચ ભગવાનના વિશ્વરૂપના દેદીપ્યમાન તેજ સમાન થઈ શકે. હું શ્યોર નથી, કદાચ કહું છું, કદાચ. મારી પાસે ભાઈ સૌથી વધારે તેજસ્વી આપણી પાસે શું છે? સૂર્ય. ઓકે, તો સૂર્ય સાથે હું કમ્પેરિઝન કરું, કારણ ભૌતિક જગતમાં એનાથી વિશેષ તો કઈ તેજસ્વી છે નહીં ને. એટલે બાકી ભગવાનનું જે તેજ છે એ કોઈ પણ વસ્તુ સાથે કમ્પેરેબલ નથી. તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન થયું. આપણે વાત થઈ હતી ને ગોલોક ચાર્ટની અંદર કે મહાવિષ્ણુના એક એક રંધ્રોમાંથી અસંખ્ય બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય છે. એ બધા જ બ્રહ્માંડોની ઉત્પત્તિ, આવિર્ભાવ એટલે પ્રગટ થવું, એ બધા બ્રહ્માંડો પ્રગટ થાય છે, વિનાશ થાય છે, એ બધું એને એક જ જગ્યાએ ભગવાન પોતાના વિશ્વરૂપમાં એ મહાવિષ્ણુ સાથે પણ એમને બતાવે છે. જો આ રીતના બ્રહ્માંડનો આવિર્ભાવ થાય છે. અને અર્જુન, બ્રહ્માંડ એક નથી, આવા તો અસંખ્ય અને અનંત બ્રહ્માંડોનો હું સ્વામી છું. ભગવાન આ અર્જુનને બતાવે છે. અર્જુનને શું નથી ખબર? નહીં, ભગવાન આપણને કહી રહ્યા છે કે અનંત બ્રહ્માંડો મારામાંથી આવિર્ભાવ પામે છે. બરાબર. ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડીને સ્તુતિ કરવા લાગ્યા. ભગવાનનું આવું વિશ્વરૂપ દર્શન થાય, કોને આશ્ચર્ય ના થાય? પહેલી વાર બતાવવામાં આવેલું હતું, કોઈ નથી બતાવેલું, ફર્સ્ટ ટાઈમ. તો અર્જુનજીના મુખેથી તરત સ્તુતિ નીકળવા માંડે. અને હવે એ સ્તુતિ જે છે એ આપણે જોઈએ. હવે અર્જુનજી છે એ ભગવાનની સરસ મજાની સ્તુતિ કરે છે. જો જે લોકો ભાગવતમના ક્લાસમાં આવે છે ને ખબર હશે કે સ્તુતિ કરવી એ ખૂબ જ મહત્વનું છે. જો આપણી પોતાની ભક્તિમાં એટલી બધી પ્રગતિ ના હોય, આપણી એટલી બધી સાધના સ્ટ્રોંગ નથી, તો આપણાથી કદાચ સ્તુતિ ના થાય. આપણને સ્તુતિ આવડે પણ તો શું કરવાનું? તો કે જે ભગવાનના જે મહાન ભક્તો જે છે ને, શુદ્ધ ભક્તો છે ને, એમના દ્વારા જે કરાયેલી જે સ્તુતિ છે એને આપણે રિપીટ કરવાનું, વાંચવાનું. અત્યારે કઈ સ્તુતિ ચાલે છે ભાગવતમની અંદર? ભીષ્મ સ્તુતિ. અને એટલો સાંભળીને સવારે ભાગવતમના ક્લાસમાં સાંભળીને એટલો આનંદ આવે કે આપણને એમ થાય કે બધા કેટલી મહેનત કરે છે, કેટલી મહેનત કરે છે. લલિત કુમાર વેદ પ્રભુ છે, બોલો, કાલે એક શ્લોકના રાગ માટે, બરાબર, એ શ્લોક ગાવા માટે 45 મિનિટ સુધી મહેનત કરે છે. મારી તો હાવ નબળાઈ છે શ્લોકમાં. ના, એવું નથી, એ શ્લોક અઘરા છે, એવું નથી. તમારી નબળાઈ છે એવું નહીં. સારા ધુરંધરોને પણ ભાગવતમના અમુક શ્લોકો છે ને એનું રેસાઇટેશનમાં ખૂબ તકલીફ પડે. પણ મહત્વનું એ નથી અઘરા છે કે સહેલા છે. મહત્વનું એ છે કે તમારો રસ કેટલો છે એની અંદર, તમે એની પાછળ કેટલી મહેનત કરો છો. દર્શના માતાજી છે, શોભા માતાજી છે. મને બહુ મજા આવી ગઈ છે, મને તો બહુ જ ગમે છે. હરે કૃષ્ણ પ્રભુજી, હું કાલે 2-3 કલાક સુધી એ જ ને રિસાઈ કરતી હતી. જો ત્યારે ઓલો વિડિયો બનાવ્યો, YouTube લિંક પણ બનાવી દીધી છે એની. હા, એમાં 2-3 કલાક લાગી ગયા પ્રભુજી. હા, પ્રભુજી, હું તો રોજ 4-5 વખત પહેલા ઘરે ટ્રાય કરું છું, પછી મને આવડી જાય ને પછી એનું રેકોર્ડિંગ કરીને બધા માતાજીને ને મારા જાણમાં હોય બધાને મોકલું છું ટ્રાય કરવા માટે. યસ, હરી બોલ. જો કેટલા બધા છે, હું બધાનું નામ નથી લેતો. વિલાસ પ્રભુ હોય છે, બરાબર, વિલાસ વિસ્ફુટે પ્રભુ છે, મોનાજી છે, લલિતજી છે. બહુ જ મજા આવે સવારે. કારણ કે જો આપણી આધ્યાત્મિક ઉન્નતિ એટલી નથી તો આપણે ભગવાનના જે શુદ્ધ ભક્તો દ્વારા કરાયેલી સ્તુતિ છે ને એનું ખાલી આપણે રેસાઇટેશન કરીએ ને તો પણ આપણી અંદર એકદમ પવિત્રતા આવી જાય, શુદ્ધતા આવી જાય. તમને ફીલ થશે ધીમે ધીમે, બરાબર. તો આપણે પણ કુંતી દેવી, બરાબર, કુંતી મહારાણીની સ્તુતિ છે, ભીષ્મ સ્તુતિ અત્યારે ચાલે છે, બરાબર, વૃત્તાસુરની સ્તુતિ આવે ભાગવતમની અંદર. ઘણી બધી સ્તુતિઓ છે. ભાગવતમ આખું રસથી ભરેલું છે, રસથી. એક વખત જો કોઈ ભાગવતમ વાંચવાની શરૂઆત કરી દે ને ભાગવતમ છૂટે નહીં એના હાથમાંથી, શક્ય નથી. ખૂબ જ રસ છે એની અંદર, ભાગવતમની અંદર.
બરાબર. તો પ્રભુપાદ જે સ્તુતિ કરે છે, એમના જે ભજન છે, આપણે ગૌડીય વૈષ્ણવ ભજન, ભક્તિ વિનોદ ઠાકોરના જે ભજનો, આ બધી સ્તુતિ છે. નરોત્તમદાસ ઠાકોરના જે ભજનો છે, બરાબર, આપણે ગાવા જોઈએ. સ્વયં ચૈતન્ય મહાપ્રભુ, સ્વયં શ્રી કૃષ્ણ આવીને ગયા અને આપણે સરસ મજાના 8 શ્લોક આપીને ગયા, શિક્ષા અષ્ટકમ. રોજ દરેક મંદિરની અંદર સવારમાં જયારે મંગળા આરતી પૂરી થાય તો શિક્ષા અષ્ટકમ છે ગવાતું હોય છે. શું કામ? શું કામ એ વારંવાર ગાવું છે? વાય? તો કે માત્ર એ ગાવાથી આપણાની અંદર શુદ્ધતા આવે છે, બરાબર. અને જે દાવાનળ જે છે ને, દાવાનળ જે લાગેલો છે, એ બુઝાવવાનો એકમાત્ર રસ્તો છે ભગવાનની સ્તુતિ. સવારે મંગળા આરતીની શરૂઆત થાય, કયા શબ્દો છે શરૂઆતમાં? બોલો. મંગળા આરતીની શરૂઆત સંસાર દાવા નલલિત લોકા રણાય કારુણ્ય ગણ પ્રાપ્તસ્ય કલ્યાણ ગુણાણવશ્ય. તો સંસાર દાવા, અહીંયા દાવા નળ ફાટી નીકળ્યો છે, બધાના ઘરમાં છે. કોઈકને માનસિક પ્રોબ્લેમ છે, કોઈકને શારીરિક પ્રોબ્લેમ છે, કોઈકને સાસુથી પ્રોબ્લેમ છે, કોઈક સાસુને એના વહુથી પ્રોબ્લેમ છે, કોઈકને એમના દીકરાઓથી પ્રોબ્લેમ છે, કોઈકને બીમારીથી પ્રોબ્લેમ છે બધાને કંઈક ને કંઈક. તો દાવાનળ બધે ફાટી નીકળ્યો છે. અને દાવાનળ બુજાય ક્યાંથી? કે કૃષ્ણના નામથી. વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોર છે, બરાબર, શ્રીપાદ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોર, આપણા આચાર્ય પરંપરામાં આવતા એક આપણા ગુરુ, એ આપણને ગેરંટી આપે છે. શું કહે છે મહારાજ? કે બ્રાહ્મ મુહૂર્તમાં, હરે કૃષ્ણ, દરવાજો બંધ કરજો ને. બ્રાહ્મ મુહૂર્તમાં જે કોઈ સવારે ઉઠીને મંગલા આરતી કરશે તો મૃત્યુ બાદ એને ધામની પ્રાપ્તિ થશે. તો કાલથી બધા સવારમાં 4:30 વાગે મંગલા આરતી જોઈન કરો. તમને એમની લિંક છે એ અત્યારે તમને મૂકી દેવામાં આવે છે, બરાબર ને? લિંક તમને ચેટ બોક્સમાં આપે છે, ગ્રુપમાં પણ આપે છે. મંગલા આરતી જોઈન કરો, ગેરંટી આપે છે વિશ્વનાથ ચક્રવર્તી ઠાકોર કે તમને ધામની ટિકિટ તમારી હું કન્ફર્મ કરાવીશ, બરાબર. તો હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને, અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. હે કમળના આસન પર બિરાજમાન, હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને, શિવજીને તથા સર્વ ઋષિઓને, દિવ્ય સર્પોને જો બધું ભગવાનમાં અર્જુનજી જોઈ રહ્યા છે. એમાં શિવજી પણ છે, એમાં બ્રહ્માજી પણ છે, સર્વ ઋષિઓ છે, અને બધા દેવતાઓ પણ છે. શું કામ હું તમને એમ કહું છું કે ભાઈ મૂળમાં પાણી રેડવાથી એ વૃક્ષના દરેક પાંદડામાં પાણી મળી જાય છે. શું કામ? કારણ કે ભગવાન આખી ભગવદ ગીતામાં કહે છે, વારંવાર કહે છે. તો માત્ર કૃષ્ણ ભક્તિ કરવાથી, બરાબર, બધાની ભક્તિ થઈ જાય છે. ચિંતા નહીં કરતા, કોઈને ખોટું નહીં લાગે. મારો અવાજ આવે છે ને બધાને? મારો વિડીયો અવાજ બધું બરાબર ચાલે છે ને? બધું બરોબર. કારણ કે આમાં જેના વિડીયો મને દેખાય છે એ બધા ચોટી ગયા હોય એવું મને લાગે છે. એટલે મને એવું લાગે છે કે મારું બધું ઓકે. થેન્ક યુ. તો હા, તો બરાબર, શિવજી, બ્રહ્માજી બધું એક જગ્યાએ. માત્ર મૂળમાં પાણી રેડવાથી બધાને પાણી મળી જાય છે. તો કૃષ્ણ ભક્તિ કરવાથી બધા જ પ્રસન્ન થાય. બિલકુલ ડરવાની જરૂર નથી, બિલકુલ ચિંતા નથી કરવાની. અને હું તમને એવું નથી કહેતો તમે જે કઈ કરો છો એ છોડી દો, પણ મૂળમાં કૃષ્ણ હોય એવો જરૂરથી તમે પ્રયત્ન કરજો. ભગવદ ગીતા એક વખત સમજી લો, બરાબર. તો એક મૂળમાં કૃષ્ણ રહે આવો પ્રયત્ન કરવાની કોશિશ કરજો. હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું કે જે સર્વત્ર વ્યાપ્ત છે અને જે અંતવિહીન છે. હું આપની અંદર અંત, મધ્ય કે આદિ જોઈ નથી શકતો. બધી જગ્યાએ ભગવાન આપનું વિશ્વરૂપ દર્શન છે. એવું નથી કે અહીંયા છે ને અહીંયા નથી, અહીંયા છે ને અહીંયા નથી. ક્યાંય એનો અંત નથી, ક્યાંય એની શરૂઆત નથી, ક્યાંય એનો મધ્ય નથી. અનેક ચક્ષુ, ભગવાનના ચક્ષુ કેટલા છે? અનેક ચક્ષુ છે. આપણને એમ થાય કે હું કઈક ખોટું કામ કરી લઉં, મને કોઈ જોતું નથી. નહીં, ભગવાનના ચક્ષુ કેટલા છે? અનેક ચક્ષુ છે. ભગવાન છે આપને હંમેશા જોઈ રહ્યા છે, બરાબર છે. તો આપના સ્વરૂપનું દર્શન કરવું દુષ્કર છે, કારણ કે તેનું દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ અથવા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ, ચક્રોથી વિભૂષિત એવા તેજસ્વી રૂપનું હું દર્શન કરું છું.
ભગવાન પાસે અનેક મુકુટ છે, ભગવાન પાસે અનેક ગદાઓ છે, ભગવાન પાસે અનેક ચક્રો છે. એવું નથી કે ભગવાન પાસે માત્ર એક જ સુદર્શન છે, નહીં, ભગવાન પાસે અનેક ચક્રો છે. બરાબર. અને ભગવાનનું તેજ છે કેવું છે તો કે દેદીપ્યમાન તેજ છે. અર્જુનજી પોતે એમ કે છે શાશ્વત ભક્ત છે, પ્રિય મિત્ર છે, છતાં એમ કે છે કે જોવું છે ને ભગવાન થોડું અઘરું લાગે છે મને. આપ જ પરમ આદ્ય જ્ઞેય તત્વ છો. જ્ઞેય તત્વ એટલે શું તો કે આખા જ્ઞાનનું જે અલ્ટિમેટ ગોલ શું છે તો કે એ તો તમે છો. બરાબર ને? 8 વર્ષ 10 વર્ષ પાણીનીનું ગ્રામર શીખીએ, 5 વર્ષ 10 વર્ષ 15 વર્ષ વેદોનું પઠન કરીએ, બરાબર, અને પછી પુરાણો 108 ઉપનિષદો આ બધું વાંચતા વાંચતા કદાચ એક જિંદગી આપણને ઓછી પડે તો પણ કદાચ આપણે એનું કહેવાય કે સંપૂર્ણ અધ્યયન કરી ના શકીએ આપણા ગ્રંથોનું. બરાબર, એટલો બધો વિસ્તારથી આપણા ગ્રંથો આપેલા છે, પુરાણો, ઉપનિષદો, વેદો, અરણ્યક, સંહિતા, સ્મૃતિઓ, ઇતિહાસ, રામાયણ, મહાભારત. બરાબર. પણ અહીંયા અર્જુન કહે છે કે જ્ઞેય તત્વ તમે છો, મતલબ અલ્ટિમેટલી બધા જ જે વૈદિક સાહિત્યો છે ને એનો અલ્ટિમેટ ગોલ ભગવાન તમે છો, એનો અલ્ટિમેટ સાર છે ભગવાન તમે છો. આપ જ સમગ્ર બ્રહ્માંડના અંતિમ આશ્રય સ્થાન તમે છો. જયારે બ્રહ્માજીનું પણ મૃત્યુ થઈ જાય છે ત્યારે ભગવાન તમે જ પાછા અમને સાચવો છો. આપ અવ્યય છો, તમારું ક્યારેય વ્યય ના થાય, અને આપ પુરાણ છો. ભગવાન તમે કેવા છો? પુરાણ છો. તમારી પેલા કોઈ હતું નહીં. તમે સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આ મારો મત છે. અહીંયા સનાતન ધર્મની વાત થાય છે. સનાતન ધર્મ એટલે કયો ધર્મ? હેન્ડરેસ કરવો જોઈએ. સનાતન ધર્મ એટલે કયો ધર્મની વાત થાય છે? ફટાફટ બોલો, હજી ઘણા બધા શ્લોક બાકી છે. બોલો. ધર્મ સનાતન બહુ કોણ બોલતું હતું? શાશ્વત ધર્મ જે અનાદિ છે, શાશ્વત ધર્મ જે યુગો યુગોથી ચાલ્યો આવે છે, એ સનાતન ધર્મ. હા, બરાબર. સનાતન ધર્મ એટલે જાણવાનું રહેતું નથી. હા, જે જાણ્યા પછી જાણવાનું નથી રહેતું. અને દર્શનાજી કહે છે કે સેવા. તો સનાતન ધર્મ એટલે એવો ધર્મ છે કે જે શાશ્વત છે, જેની કોઈ દિવસ શરૂઆત નથી થઈ, જેનો કોઈ દિવસ અંત નથી. એવો જે ધર્મ છે એને સનાતન ધર્મ કહેવાય, જેનું નામ છે સેવાનો ધર્મ. કોની સેવાનો? બહારના કોઈનાની સેવાનો નહીં, કૃષ્ણની સેવાનો જે ધર્મ છે કે કૃષ્ણ છે પૂર્ણ છે, આપણે એના અંશ છીએ, અને અંશ છે એનો ધર્મ શું છે? પૂર્ણની સેવા કરવી. એને કહેવાય સનાતન ધર્મ. બરાબર. તો આવા સનાતન ધર્મના તમે પાલક છો. આપ આદિ મધ્ય અંતથી રહિત છો. આપ અપાર મહિમાશાળી છો. આપની ભુજાઓ અગણિત છે. સૂર્ય અને ચંદ્ર આપની આંખો છે. આપણે વાત થઈ હતી ને, સૂર્ય અને ચંદ્ર ભગવાનની આંખ છે. જયારે પણ બહાર નીકળો, સૂર્યનારાયણ અત્યારે દર્શન થાય, બે હાથ જોડી અને ભગવાનને તરત પગે લાગવાનું, કારણ કે ભગવાનની આંખ છે. આપણામાં એટલી શુદ્ધતા નથી, અને આપણે અહીંયા અજ્ઞાનના અંધકાર તળે રહેલા છીએ. બરાબર, જીવીએ છીએ અજ્ઞાનના અંધકારની વચ્ચે, એટલે આપણને ભગવાનનું પૂર્ણ દર્શન થતું નથી, પણ આંખનું દર્શન આપણને થાય છે. તમે ક્યારે રાત્રે કાર લઈને ડ્રાઈવ કરતા હોય ને, રોડ ઉપર કાર લઈને, બરાબર, તો વચ્ચે કોઈ પશુ પડે ને, ધારો કે કોઈ કૂતરું છે અથવા કોઈ ગાય છે, બરાબર, તો તમે જુઓ ને તો એની આંખ ચમકે. બરાબર છે, એની આંખ છે આપણને ચમકે. અથવા તમે જંગલમાં પણ જોયું હશે કે તમે આમ બેટરી કરો, ટોર્ચ કરો તો ખાલી આંખ ચમકે, બાકી આપણને એનું શરીર ના દેખાય, કારણ કે આપણે અંધકાર તળે છીએ. બરાબર, એટલે આપણને ભગવાનની માત્ર આંખ દેખાઈ રહી છે. ભગવાનના દર્શન આપણને નથી થતા, કારણ કે જેથી આ અજ્ઞાનનો અંધકાર છે દૂર થઈ જશે ને, ભગવાનના સાક્ષાત દર્શન થશે. જેમ નરસિંહ મહેતાને થયા છે, જેમ મીરાબાઈને થયા છે, અને જેમ અસંખ્ય ભક્તોને થયા છે. નામનું જો લિસ્ટ આપીએ તો આપણે આખા મહિનાઓ સુધી ચર્ચાઓ કરી શકીએ. એ સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, જીવ ગોસ્વામી, એ આપણી આચાર્ય પરંપરાઓ ઘણા બધા છે. બરાબર, આપની આંખો છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતું આપના તેજથી સમગ્ર બ્રહ્માંડને તપતું જોઈ રહ્યો છું. આપ કેવળ એક છો. ભગવાન તમે એક છો, છતાં આપ આકાશમાં તથા સર્વલોક તેમજ તેમની વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં તમે છો. એવું નહીં કે ખાલી પૃથ્વી ઉપર જ દેખાય છે. 14 લોકમાં ભગવાનનું વિશ્વરૂપનું દર્શન થાય છે. અને બધા જ લોકમાં જે ધારો કે દેવતાઓનું લોક છે, તો ત્યાં બધા દેવતાઓ ઉભા થઈ છે ને તરત ભગવાનને પ્રણામ કરે છે કે ભગવાનનું વિશ્વરૂપ પહેલી વાર જોયું છે.
શિવજી છે એ કૈલાસમાંથી દર્શન કરી રહ્યા છે. દેવી દેવતાઓ ઇન્દ્ર છે સ્વર્ગલોકમાંથી દર્શન કરે, યક્ષો ગંધર્વો છે તો એમના લોકમાંથી દર્શન કરે છે, સત્યલોકમાં બેઠા બેઠા બ્રહ્માજી દર્શન કરે છે. કૃષ્ણનું વિરાટ સ્વરૂપ. બરાબર. તો તમે બધે વ્યાપેલા છો. એ મહાત્મા આપના વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈને બધા લોકો ભયભીત છે. દેવોના સમૂહ આપના શરણે આવી રહ્યા છે, આપનામાં પ્રવેશી રહ્યા છે. તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડી આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ અને સિદ્ધોના વૃંદો કલ્યાણ થાઓ એમ કહીને વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરે છે. ભગવાન પ્રગટ થાય તો વૈદિક મંત્રોચ્ચાર કરે, જે બ્રાહ્મણો છે, જે ઋષિઓ છે, કારણ કે ભગવાનને ખૂબ ગમે છે. બરાબર. શિવજીના સર્વ આવિર્ભાવો તમને ખબર છે, શિવજીના જેટલા આવિર્ભાવો છે, જેટલા બરાબર એમના જે કઈ ભૈરવો છે, જે કઈ રુદ્રો છે, બરાબર સર્વ આવિર્ભાવો બધા જ આદિત્યો, વસુઓ, સાધ્યો એટલે જે કઈ સિદ્ધિ કરીને જે આગળ વધી ગયા હોય તપસ્વીઓ ને સાધ્યો કહેવાય. તો વિશ્વદેવો બંને, અશ્વિની કુમાર, મરુદગણ, પિતૃગણ, ગંધર્વ, યક્ષ, અસુર, સિદ્ધ દેવોએ બધા જ આપનું દર્શન વિસ્મયપૂર્વક કરી રહ્યા છે. બધાને આશ્ચર્ય થાય છે કે આવું ક્યારેય જોયું નહોતું. એ મહાબાહુ આપના અનેક મુખ, નેત્ર, બાહુ, જાંઘો, ચરણ, ઉદર, ભયાનક દાંતવાળા વિરાટ રૂપને જોઈને દેવો સહિત બધા લોક છે વ્યથિત થયા છે. એ જ પ્રમાણે હું પણ થોડો વ્યથિત થયો છું. ભગવાન હે સર્વવ્યાપી વિષ્ણુ, આકાશને સ્પર્શતા અનેક તેજસ્વી રંગથી શોભતા આપને, આપના વિસ્ફારિત મુખોને અને આપના અત્યંત જ્યોતિર્મય નેત્રોને જોતા જ મારું ચિત્ત ભયથી વ્યાકુળ થયું છે. હવે અર્જુનને પણ થોડો ભય લાગે છે. આથી હું મારા ચિત્તના ધૈર્ય કે શાંતિને હવે હું જાળવી શકું એમ નથી. ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વે સહાયક રાજાઓ સહિત ભીષ્મ, દ્રોણ, કર્ણ, અમારા મુખ્ય યોદ્ધાઓ પણ આપના વિકરાળ મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. અર્જુનને ખૂબ જ કરુણા હતી ને કે કઈ રીતના હું મારું ભીષ્મને, કઈ રીતના હું મારું દ્રોણને. ભગવાન કે હું તને બતાવી દઉં કે એને મેં બધાને ઓલરેડી મારી નાખ્યા છે, કોઈ બાકી નથી રહ્યું. ભગવાન એને બતાવે છે કે ભીષ્મ, દ્રોણ, કર્ણ બધા જ તમારા મુખમાં પ્રવેશે. તેમાંના કેટલાકના મસ્તકો તો હું આપના દાંતની વચ્ચે ચૂર્ણિત થતા જોઈ રહ્યો છું. તમે આ જે પિક્ચર જોવો, બાજુનો જે ભગવાનનું મુખ છે, આ એક મુખ છે, બાજુનો જે મુખ તમે જો, તેમાં આખી આમ નદી વહેતી હોય ને એવી રીતના બધા યોદ્ધાઓ ભગવાનના મુખમાં પ્રવેશ કરે છે. તમે થોડું નિરખીને જુઓ તો તમને ખ્યાલ આવશે આ પિક્ચરની અંદર. બરાબર. વિરાટ રૂપનું દર્શન કરાવે છે. બરાબર. જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે એવી રીતે સર્વ મહાન યોદ્ધા આપના પ્રજ્વલિત મુખમાં પ્રવેશ કરે છે. બરાબર. જેવી રીતે ખુદા પોતાના વિનાશ માટે સળગતા અગ્નિમાં કૂદી પડે, તેમજ હું બધા લોકોને પૂરા વેગથી આપના મુખમાં પ્રવેશ કરતા જોઈ રહ્યો છું. એકચ્યુઅલી ભગવાન છે ને અહીંયા પોતાનું કાલ સ્વરૂપના દર્શન કરાવી રહ્યા છે. આપણે પહેલા દિવસે વાત કરી હતી કે ભગવદ ગીતાના મુખ્ય 5 વિષયોની આપણે ચર્ચા કરીશું. ચલો બોલી જાઓ, કયા 5 મુખ્ય વિષયો ભગવદ ગીતામાં? પહેલો વિષય કયો? જીવ. પછી પરમાત્મા, ભગવાન, કર્મ, પ્રકૃતિ અને પ્રકૃતિ. તો આપણે ભગવાન વિશે બીજા અધ્યાયથી આપણે જાણતા આવીએ છીએ. બરાબર. 6થા અધ્યાયથી 7મા 8મા બધે ભગવાન વિશે જાણીએ છીએ. આપણા વિશે આપણે બીજા અધ્યાયમાં જોયું કે આપણે શરીર નથી, આત્મા છીએ. કાલ આપણે સમયની દ્રષ્ટિએ આપણે 4થા અધ્યાયની શરૂઆતમાં જોયું કાલનો. મેં તમને અલગ અલગ યુગ, એ યુગની અવધિ, બ્રહ્માજીનું આયુષ્ય વિશે તમને મેં સમજાવ્યું. અને અહીંયા જે કાલ ભગવાન પોતાને બતાવી રહ્યા છે, એ કાલ એટલે મૃત્યુ. કાલના 2 અર્થ થાય, કાલ એટલે સમય, કાલ એટલે મૃત્યુ. અહીંયા ભગવાન કાલ એટલે કે મૃત્યુ પણ છે એ આપણને બતાવી રહ્યા છે. પૂર્ણ પુરુષોત્તમ હવે ભગવાન જો બોલે છે, શું કે છે કે સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો હું કાળ છું અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા પાંડવો સિવાય બંને પક્ષના બધા યોદ્ધાઓને હું મારી નાખીશ. ભગવાન કે બધાનો વિનાશ કરી નાખીશ. આ શ્લોકનો રેફરન્સ લઈ અને શું કરે છે? કોણ વૈજ્ઞાનિક છે અને શું કરે છે? બોલો. ભગવદ ગીતા વાંચે છે કેવા કેવા માણસો, તમને એ પણ ખ્યાલ આવે. બોલો, કોને ખબર છે આ શ્લોકનો રેફરન્સ લઈને? પરમાણુ બોમ્બ બનાવે છે. પરમાણુ બોમ્બ બનાવે છે. શું નામ છે એનું? રોબર્ટ ઓપનહેમર. રોબર્ટ ઓપનહેમર. બરાબર. જો આવા માણસો ભગવદ ગીતા વાંચે છે, ભગવદ ગીતા વાંચીને આ બધા શ્લોકમાંથી પરમાણુ બોમ્બની થિયરી, તમને એમ થાય કે ભગવદ ગીતામાં માત્ર આત્મા પરમાત્માનું જ્ઞાન છે. બરાબર. પણ નહીં.
ભગવદ ગીતાની અંદર બધી જ થિયરીઓ આપેલી છે, જો આપણને એમાંથી લેતા આવડે તો. ભગવદ ગીતામાં પરમાણુ બોમ્બ બનાવવાની થિયરી પણ છે, ભગવદ ગીતામાં બ્લેક હોલની પણ થિયરી છે, ભગવદ ગીતામાં ન્યૂટનના બધા નિયમોની થિયરી બધી જ છે. બધા જ છે ને જેટલા સાયન્ટિસ્ટો એ આપણા જ શાસ્ત્રોમાંથી ખેંચી અને પછી પોતાની પેટન્ટ બનાવે છે કે આની શોધ મેં કરી છે. હકીકતે બધું જ આપણા શાસ્ત્રમાંથી લે છે. હવે ભગવાન કહે છે કે મેં બધાને મારી નાખ્યા છે, માટે ઉભો થા, તું ઉઠ, યુદ્ધ કરવા માટે કટિબદ્ધ થા અને યશ પ્રાપ્ત કર. તારા શત્રુઓને જીતીને સમૃદ્ધ રાજ્યને તું ભોગવ. મારી યોજના દ્વારા મેં બધાને મારી નાખેલા છે. હે સવ્યસાચી, તું યુદ્ધમાં નિમિત્ત થવાનો છે. તું તો અર્જુન ખાલી નિમિત્ત છો. ઓલરેડી મેં બધાને મારી નાખ્યા છે. ભગવાન અર્જુનને કહે છે કે બધી ગેમ સેટ છે. બરાબર, જેમ અર્જુનને કહે છે ને એમ આપણને પણ કહે છે કે બધી ગેમ સેટ છે. તમે બધા ઉભા થાવ, તમારની અંદર રહેલો કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર સાથે યુદ્ધ કરો. બધી ગેમ સેટ છે. હું બેઠો છું તમારી બાજુમાં તમને હેલ્પ કરવા માટે, પણ તમે ઈચ્છા વ્યક્ત કરો. બરાબર, હું તમને ધામમાં લઈ જવા માટે તૈયાર છું, બેઠો છું. બરાબર, તો ભગવાન કહે છે કે નિમિત્ત છે. આપણે બધા કેવા છીએ? નિમિત્ત છીએ. બરાબર, તો તમે પણ ભગવાનની સેવા માટે કંઈક ને કંઈક સેવા માટે આગળ આવો. વોલેન્ટરી સેવા છે, લેવલ 1 માં ઘણી બધી સેવાઓની જરૂર હોય છે. વોટ્સએપ એડમિન, કો હોસ્ટ, બરાબર, ઘણું બધું ટ્રાન્સલેશન, આ બધું કરવા માટે આગળ તમારે આવવું જોઈએ. ભગવાન કહે છે કે આપણે માત્ર નિમિત્ત છીએ. તમે ખાલી ઈચ્છા વ્યક્ત કરો કે ભગવાન મારી ઈચ્છા છે તમારી સેવા કરવી છે. ભગવાન બધા પ્લાન બનાવશે. બધું યોજનાઓ છે એ ભગવાનની છે. બરાબર, તો હું કૃષ્ણના હાથમાં સાધન કેવી રીતના બની શકું? આનો જવાબ મેં તમને એડવાન્સમાં આપી દીધો કે તમે બધા વોલેન્ટરી સેવા કરો, બરાબર ને, એડમિનની સેવા કરો, કો હોસ્ટ બનો, તમે ટ્રાન્સલેશનની સેવા માટે જોડાઓ, તો આપણે પણ ભગવાનના હાથમાં સાધન બની શકીએ. બરાબર, હું શું કામ તમને વારંવાર કહું છું કે આ જે કઈ ક્લાસ અત્યારે લેવાઈ રહ્યા છે, બરાબર, 7.5 લાખ લોકોને ભગવદ ગીતાનું જ્ઞાન આપી ચૂક્યા છીએ. બરાબર, તો એમાં આપણું કઈ એમાં કઈ છે કારીગરી છે? આપણી કઈ એમાં આવડત છે? નહીં. આમાં આપણું કઈ જ નથી. બરાબર, માત્ર ને માત્ર આપણે કેવા છીએ? ભગવાન છે આપણને ઇન્સ્ટ્રુમેન્ટ તરીકે યુઝ કરે છે. તમે બધાએ ઈચ્છા કરી છે ભગવદ ગીતા જાણવું છે. બરાબર, ભગવાન છે પરમાત્મા સ્વરૂપે બેઠા છે. બરાબર, મહાન ભક્તોના હૃદયમાં. બરાબર, જય પતાકા સ્વામીજી મહારાજ, નામા નિષ્ઠાદાસ પ્રભુજી. બરાબર, તો એમના હૃદયમાં ભગવાન પોતે સ્ફૂર્ણા કરાવે કે ભાઈ નહીં, તમે ઓનલાઈન કોર્સ ચાલુ કરાવો. ઘણા બધા રાહ જોઈ રહ્યા છે અને ત્યાં બેઠા બેઠા ઓનલાઈન કોર્સ ચાલુ કરે અને આખા વિશ્વમાં આપણા જેવા જે ભગવાનના શરણે જવાની ઈચ્છા કરનારા જે પતિત જીવો છે, જે તુચ્છ જીવો છે, એના માટે ભગવાન છે યોજના બનાવે છે. ક્યાં બેઠા બેઠા? બરાબર છે, તો શું આપણી આમાં કઈ કલા કારીગરી છે? નહીં. ટોટલ ભગવાનની યોજના છે. આપણે માત્ર ઇન્સ્ટ્રુમેન્ટ બનીએ. તો તમે બધા પણ પ્રયત્ન કરો ભગવાનના હાથનું ઇન્સ્ટ્રુમેન્ટ બનવા માટે. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી મારા વડે હણાઈ ચૂક્યા છે. દ્રોણ, ભીષ્મને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું. ભગવાન કે એનું ભલે ને ઈચ્છા મૃત્યુનું વરદાન હોય, તું ચિંતા ના કરીશ, એનો વધ મેં કરી નાખ્યો છે. ભાઈ તું ટેન્શન ના લે માય ડિયર અર્જુન, ડોન્ટ વરી, બધા મરી ગયા છે. બરાબર, માટે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યથિત થઈ નહીશ. તું ચિંતા ના કર, તું યુદ્ધ કર. યુદ્ધમાં તું તારા શત્રુઓને જરૂર પરાસ્ત કરીશ. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડીને વારંવાર નમસ્કાર કરતા અને ડરતા ડરતા ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. શું કહ્યું? હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે અને એ રીતે પ્રત્યેક વ્યક્તિ આપના પ્રત્યે અનુરક્ત થાય છે. સિદ્ધ પુરુષો આપને સાદર નમસ્કાર કરે. અસુરો ભયભીત થઈને ચારે બાજુ ભાગી રહ્યા છે. અર્જુન કે છે યોગ્ય થયું છે ભગવાન. અસુરો છે ભગવાનનું નામ સાંભળવાથી ચારે બાજુ ભાગવા માંડે છે. ક્યારેક ટ્રાય કરજો. તમે ચોકમાં બેઠા હોય, તમારા મિત્રો સાથે બેઠા હોય, તમે માતાજીઓ બધા તમારી કિટી પાર્ટીમાં જતા હોય ને, હાથમાં બીડ બેગ લઈને જવાનું અને ત્યાં હરે કૃષ્ણ મહામંત્રનો જપ ચાલુ કરવાનું કરજો થોડી વાર. એટલે અસુરો બધા ભયભીત થઈને ભાગવા માંડશે તરત. થોડી વાર પછી તમે જોશો, તમે કદાચ 2-4 જણા વધો તો વધો, બાકી છેલ્લા તમે કહીશો બીડ બેગ લઈને.
કારણ કે બરાબર ને, ભગવાનનું જયારે નામ હોય ને, મહાવીર જબ નામ સુનાવે, છે ને, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. જયારે ભગવાનનું નામ, ભગવાનના નામનો જપ ચાલુ થાય ને, એટલે ભૂત પિશાચો બધા ભાગવા માંડે. અહીં બધા ભૂત પિશાચ જ છે આજુબાજુમાં, એ બધા ભાગવા માંડતા હોય છે. અર્જુન કે યોગ્ય થયું, બરાબર છે. એ મહાત્મા, બ્રહ્માથી પણ શ્રેષ્ઠ આપ આદ્ય દ્રષ્ટા છો. આપણને એમ થાય કે બ્રહ્મા છે એ સર્જન કરતા છે, પણ આ અર્જુન કે છે કે નહીં ભગવાન, તમે તો બ્રહ્માજીને પણ ઉત્પન્ન કરનાર તમે છો, આદ્ય દ્રષ્ટા તમે છો. બરાબર. તેઓ આપને સાદર પ્રમાણ શું શું કામ તમને એ પ્રણામ ના કરે? હે અનંત, હે દેવેશ, દેવોના દેવ દેવેશ, હે જગન્નાથ, આપ જ પરમ અવિનાશી સ્ત્રોત છો, સર્વ કારણોના આપ કારણ છો, છતાં તમે ભૌતિક જગતથી પરે છો. આપણે ગઈકાલે આ સમજી ગયા છે. આપ આદ્ય પરમેશ્વર છો, સનાતન પુરુષ. આપ દ્રશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન, સર્વજ્ઞ છો, તમે બધું જાણો છો, સર્વજ્ઞેય છો, અલ્ટિમેટ ગોલ પણ તમે છો. આપ જ પરમ આશ્રય સ્થાન છો, છેલ્લે આશ્રય આપનારા પણ તમે. ભૌતિક ગુણોથી તમે પરે છો, કારણ કે તમે ગુણાધીશ અને તમે ગુણાતીત છો. હે અનંત રૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. હવે આ બધું કહી અને હવે અર્જુનજીને થોડુંક એમ થાય છે, શું થાય છે? ક્ષમા યાચના કરે છે. શું કામ? તો કે ભાઈ અત્યાર સુધી તો એ બંને મિત્ર હતા, બરાબર. ઘણી વખત અર્જુનજી છે એ કૃષ્ણના ઘરે વેકેશન કરવા જાય, ક્યારેક કૃષ્ણ છે અર્જુન, કારણ કે મામા ફઈના હતા ને બે, તો જયારે વેકેશન પડે તો એકાબીજા વેકેશન કરવા જતા હોય, રોકાવા જતા હોય ને. હવે અર્જુનજી કે છે કે આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબંધોથી મેં તમને બોલાવ્યા હતા ને, કારણ કે હું તો તમારા મહિમાથી અજાણ હતો, મૂર્ખામીથી અજાણ હતો, એટલે કે ભગવાન એને યોગ માયામાં મૂકેલા છે અર્જુનજીને. બાકી અર્જુન બધા જાણતા હતા, બધું જાણતા હતા, પણ ભગવાને યોગ માયામાં મૂકેલા છે. એટલે કે ભાઈ મેં તમને આવા બધા સંબોધનોથી બોલાવ્યા છે, કૃપા કરીને મને ક્ષમા કરજો. ખબર નહોતી ભગવાન, ભૂલ થઈ ગઈ મારી, બરાબર. ઘણી વાર વિનોદમાં આપણે વિશ્રામ કરતા હોય, ક્યારેક આપણે ભેગા સૂતા હોય, ક્યારેક આપણે બેઠા હોય, ક્યારેક જમતા હોય, ક્યારેક આપણે એકલા હોય, તો ક્યારેક આપણે બધા ભેગા હોય ને, ત્યારે મેં તમારો અનાદર કર્યો છે. ઓલા બધા મિત્રો ભેગા થઈ, તમને બધાને ખબર છે ને, એક મિત્રને કોર્નર કરી અને પછી એની પટ્ટી ઉતારવાની ચાલુ કરે બધા ભેગા થઈને, બરાબર. તો આવું ભાઈ અમે ક્યારેક કર્યું, તમે આવ્યા હતા તમારી પટ્ટી અમે ઉતારી બધા ભેગા થઈને. પણ હવે અર્જુનજી ક્ષમા માંગે છે, બરાબર, કે હે અચ્યુત, કૃપા કરી મારા સર્વ અપરાધોની ક્ષમા કરો. એકચ્યુઅલી આમાં કઈ ખરેખર અપરાધ જેવું છે નહીં, કારણ કે ભગવાનને ગમે છે. ભગવાનના ભક્તો એના સાખ્ય ભાવે એમની સાથે પ્રેમ કરે તો ભગવાનને ખૂબ ગમે છે. ભગવાન જ જે ભૂલવાડી દે છે, કોણ કરે છે? ભગવાન ભૂલવાડી દે છે, બરાબર. તો ભગવાનને ખૂબ ગમે છે, તો આમાં અપરાધ જેવું નથી. છતાં અર્જુનજી એમ માફી માંગે છે. જો વિશ્વરૂપના દર્શન કરે છે ત્યારે પણ અર્જુનજીને જૂના સંબંધો એને યાદ છે, બધું એને યાદ છે. મારા માટે અભૂતપૂર્વ એવા આપના વિશ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું, પરંતુ એની સાથે મારું મન ભયથી વિચલિત પણ થયું છે. એ દેવેશ, જગત આધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાઓ, મને પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત સ્વરૂપનું પુનઃ દર્શન આપો. જો અર્જુનજીની યોજના તમે જો, પેલા એને વિશ્વરૂપ દર્શન બતાવવાનું કહી દીધું, ભગવાને વિશ્વરૂપ બતાવી દીધું, ભગવાને કહી દીધું કે બધું મારામાંથી આવે છે. હવે અર્જુનજી આ શું કરી રહ્યા છે? હવે અર્જુનજી એક બીજો મોટો ડાઉટ આપણા બધાનો. શું ડાઉટ છે આપણા બધાનો? કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે છે, બરાબર ને? આવું જ ભણેલા છીએ ને, આવું જ બધી કથાઓમાં સાંભળેલું છે ને આપણે. હવે એ જે ડાઉટ છે, એ જે શંકા છે, એ કાઢવા માટે હવે અહીંયા અર્જુનજી એને કહે છે કે તમે છે ને એક કામ કરો, તમારું વિષ્ણુ રૂપે બતાવી દો. એટલે હું આ બધાને એ પણ કહી દઉં કે વિષ્ણુજી છે ને એ કૃષ્ણ માંથી આવે છે, ઓરિજિનલ મૂળ સ્વરૂપ છે કૃષ્ણ છે, બધા અવતારોના અવતારી છે એ કૃષ્ણ છે. શ્રીમદ ભાગવતમ સ્કંદ 1 અને અધ્યાય 3 તમે વાંચો તો તમને ખબર પડે કે એમાં ભગવાનના 24 અવતારોનું વર્ણન છે, બરાબર. તો હવે અહીંયા અર્જુનજી કહે છે, શું કહે છે? કે હે 1000 ભુજાઓ વાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપનું દર્શન કરવા ઈચ્છું છું. ચતુર્ભુજ નારાયણ, જેમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ, બરાબર છે. દ્વારિકા જાઓ, દ્વારકાધીશના દર્શન કરો તો ત્યાં 4 હાથ છે. વૃંદાવન જાઓ, બરાબર, તો ત્યાં 2 હાથ છે. શું કામ? તો
તો કે દ્વારિકામાં જે ભગવાન બિરાજમાન છે એ ઐશ્વર્યમય ભગવાન છે. એ ઠાકોરજી કેવા છે? ઐશ્વર્યમય. એને શું કહેવામાં આવે છે? રાજાધિરાજ દ્વારકાધીશ ભગવાન. એ રાજા છે. અને આપણે પ્રેમ કોને કરીએ છીએ? અમે તો ગોકુળના વૃંદાવનના ગોવાળિયાને પ્રેમ કરીએ છીએ, જે 2 હાથ વાળા છે, જેના હાથમાં મુરલી છે, જેના હાથમાં શંખ નથી, ચક્ર નથી, ગદા નથી, પદ્મ નથી, જે ઓરિજિનલ સ્વરૂપ છે. બરાબર ને? એ અમે યશોદા નંદનને પ્રેમ કરીએ છીએ. બરાબર? એવું નથી દ્વારકાધીશને પ્રેમ નથી કરતા. અલ્ટિમેટલી તત્વમાં બંને એક જ છે, કોઈ ફરક નથી. પણ હું તમને સમજાવું છું કે એ ભગવાનનું ઐશ્વર્યમય સ્વરૂપ છે. એટલે હવે અહીંયા અર્જુન કે છે કે ઐશ્વર્યમય સ્વરૂપ તમે બતાવી દો. તમે એક કામ કરો, હવે આવ્યા ભેગું કર્યું, ભેગું કામ, તમે વિષ્ણુ સ્વરૂપે ભેગું બતાવી દો. વિશ્વરૂપ તો તમે બતાવી દીધું છે, હવે તમારું વિષ્ણુ સ્વરૂપે બતાવી દો. એટલે હું આ બધાનો ડાઉટ હું ક્લિયર કરી નાખું. એટલે ભગવાન હવે કે છે, હે કુરુવીર શ્રેષ્ઠ, તારાથી પૂર્વે મારા આ વિશ્વરૂપનું કોઈ દર્શન નથી કર્યું. જો ભગવાન સ્ટેટમેન્ટ આપે છે કે આ જે વિશ્વરૂપ મેં તને બતાવ્યું ને અર્જુન, કોઈએ પેલા બતાવેલું નથી અને આની પેલા કોઈએ દર્શન નથી કર્યું. માત્ર અર્જુન એવા પેલા હતા કે જેને વિશ્વરૂપનું દર્શન થયું. કોઈ પણ દેવી દેવતાઓએ આનું દર્શન નથી કર્યું. કારણ કે આ ભૌતિક જગતમાં મારા આ રૂપનું દર્શન વેદાધ્યયનથી પણ ના થાય, યજ્ઞ કરવાથી પણ ના થાય, દાન કરવાથી પણ ના થાય, સત્કર્મ કરવાથી પણ ના થાય, અને કઠોર તપ કરવાથી પણ થાય નહીં. તો શેનાથી થાય? માત્ર ભક્તિ કરવાથી. બરાબર? તું મારા ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થયો છે તથા મૂંઝાઈ ગયો છે. હવે તે ભલે સમાપ્ત થાય. ભગવાન શું કે છે કે ભલે હવે આપણે વિશ્વરૂપ વાળી જે સ્લાઇડ ચાલે છે, મોટું ટીવી ચાલે છે, હવે આપણે આને બંધ કરીએ. એ મારા ભક્ત, સર્વ વ્યથામાંથી તું મુક્ત થઈ જા. તું મૂંઝામાં ટેન્શન ના લે, આપણે બંધ કરી દઈએ. બસ હવે તું શાંત મનથી તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કર. હવે ભગવાન એને ગમતા સ્વરૂપનું દર્શન કરાવે છે. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું. અર્જુને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કૃષ્ણને એનું સાચું ચતુર્ભુજ, હવે જે ભૌતિક જગતમાં ભગવાન જે સ્વરૂપે પ્રવેશે છે એ ભગવાન મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, અને ભગવાન જે વૈકુંઠમાં જે બિરાજે છે એ નારાયણ સ્વરૂપ, એ બધાને વિષ્ણુ કહેવાય. એ બધા જ વિષ્ણુ સ્વરૂપે છે. ભગવાન આપણા હૃદયમાં બિરાજે છે પરમાત્મા સ્વરૂપે, પણ એ ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે બિરાજે છે. એટલે ભગવાન એમ કે છે કે બધું મારામાં છે, હું તેમનામાં નથી. તો આપણને એમ થાય કે ભગવાન તમે કીધું તો ખરી હું હૃદયમાં બિરાજું છું, પણ હૃદયમાં બિરાજે છે એક શિરોદક્ષાય વિષ્ણુ, ચતુર્ભુજ સ્વરૂપ, ઓરિજિનલ સ્વરૂપ ગોલોક ધામમાં છે, જે 2 હાથ વાળું છે. બરાબર છે? એટલે અહીંયા ભગવાન કહે છે કે સાચું ચતુર્ભુજ સ્વરૂપ, એટલે અહીંયા કન્ફ્યુઝ થવાનું નથી કે સાચું વિષ્ણુ સ્વરૂપની વાત થાય છે. સાચું ચતુર્ભુજ સ્વરૂપ એટલે કે ભૌતિક જગતમાં ભગવાન જે સ્વરૂપે પ્રવેશ કરે છે એ સાચું વિષ્ણુ સ્વરૂપ હું તને બતાવું છું. અને છેવટે ભગવાન પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ઉત્સાહિત કરે છે. અને જ્યારે અર્જુનને ભગવાન કૃષ્ણનું એમના મૂળ રૂપમાં દર્શન થયું. હવે અહીંયા જે મૂળ રૂપમાં દર્શન થયું એટલે મૂળ એટલે કયું? 2 હાથ વાળું રૂપ, છેલ્લું. યસ, બરાબર. શ્યામ સુંદર, મુરલી મનોહર, ત્રિભંગ સ્વરૂપ. ભગવાન 3 જગ્યાએથી વળેલા છે, તમને ખબર છે ને? જયારે મંદિરમાં જાઓ નિરખીને જોજો, 3 જગ્યા. ભગવાન કૃષ્ણ ક્યાંય સીધા ઉભા ના રહે. એ તો રામ હોય, રામ આમ એકદમ સરસ સીધા ઉભા હોય. બરાબર? ભગવાન કૃષ્ણ એ બરાબર, એ તો કેવા આડા અવડા જ હોય હંમેશા. તો ત્યારે તેને કહ્યું, હે જનાર્દન, આપનું આ અત્યંત સુંદર મનુષ્ય સ્વરૂપ, મનુષ્ય સમાન રૂપ છે. જો મનુષ્ય નથી ભગવાન. અર્જુન ફરીથી કહે છે ભગવાન છે, મનુષ્ય છે નહીં. તમારું મનુષ્ય જેવું લાગતું સ્વરૂપ, 2 હાથ છે, બરાબર, 2 પગ છે, આંખ છે, એવું જે રૂપનું દર્શન કરીને હવે હું સ્વસ્થ ચિત્ત વાળો થયો છું. મારી મૂળ પ્રકૃતિ મેં પ્રાપ્ત કરી છે. પૂર્ણ પુરુષોત્તમ હવે ભગવાન કહે છે, અર્જુન તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે, અત્યારે કયા રૂપને જોઈ રહ્યા છે અર્જુન? બરાબર, શ્યામ સુંદર, મુરલી મનોહર. આ છેલ્લા 3-4 શ્લોક છે, ખૂબ જ મહત્વના છે. બહુ બધા ડાઉટ આમાંથી આપણા ક્લિયર થઈ જાય છે. બરાબર? ઘણા બધા વૈષ્ણવો સાથે મારી ચર્ચા થતી હોય ને, એમનો પણ આ કન્સેપ્ટ ક્લિયર નથી કે ઓરિજિનલ કૃષ્ણ છે કે વિષ્ણુ છે. બરાબર? જ્યારે ભગવદ ગીતાના 11મા અધ્યાયમાં છેલ્લે ભગવાન પોતે જ કહી દે છે કે તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે ને, મારું જે મૂળ રૂપ, એના દર્શન અતિ દુર્લભ છે. કયું? દ્વિભુજ શ્યામ સુંદર. હું તમને વારંવાર યાદ દેવડાવું છું. અને દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો
અવસર સદૈવ શોધતા હોય છે. તમને ખબર છે ને, શિવજી બરાબર જયારે નાના એવા કૃષ્ણ હોય છે તો શિવજી પોતે આવે છે ને કે નાના કૃષ્ણ પ્રગટ થઈ ગયા છે, મારે જવું છે દર્શન કરવા માટે. કઈ રીતના જાવ? સાધુ સ્વરૂપે જાવ, સંત સ્વરૂપે જાવ, બાવો બનીને જાવ? બરાબર, તો કે હાલને સાધુ બનીને જાવ. શિવજી પોતે જાય છે ને, અલાક નિરંજન માતાજી અંદર આવે છે, બોલો હીરા મોતી માણેક લઈને આવે છે. શિવજી કે નહીં નહીં, ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા, અહીંયા કાંઈ જોઈએ નહીં. તો કે તો દર્શન કરાવો. કોના? ઠાકોરજીના. હું તો એના માટે જ આવ્યો છું. શિવજી અંદર જાય, પારણામાં કૃષ્ણ સૂતા હોય છે, પ્રદક્ષિણા કરે છે. બરાબર, તો દેવોના દેવ મહાદેવ લલાયત છે, ઇન્દ્ર લલાયત છે, બ્રહ્માજી પોતે લલાયત છે. અને એ જ શિવજી રાસલીલા માટે આવે છે ને, રાસલીલામાં એન્ટ્રી જોઈ. ગોપીઓ કે નહીં, અહીંયા નહીં ભાઈ, અહીંયા આ તમે નાગ ને બધું વીટીને આવો અને એ રાસલીલામાં બધા ડરી જાય, અહીંયા નહીં. ભભૂતિ તમે ચોપડીને આવો. તો કે તો શું કરવું? અને બીજું અહીંયા કે પુરુષોને એન્ટ્રી જ નથી. તો કે તો અહીંયા માત્ર ગોપીઓને એન્ટ્રી છે. નહીં, મારે તો આવું છે, તમે કઈક કરો. ગોપીઓ કે કામ કરો, યમુના નદીમાં સ્નાન કરી આવો. શિવજી કે ભલે. યમુના નદીમાં સ્નાન કરીને આવે અને શિવજીને સુંદર મજાના તૈયાર કરીને ગોપી બનાવે છે. આજ પણ વૃંદાવન જઈએ, ગોપેશ્વર મહાદેવના દર્શન કરીએ તો મહાદેવને ગોપી બનાવી દીધા છે. તો દેવોના દેવ શિવજી પણ ભગવાનનું આજે મૂળ રૂપ છે, દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે ને, એના માટે લલાયત છે ને હંમેશા અવસર શોધતા હોય છે. બરાબર, તો હવે ભગવાન કહે છે કે એ દર્શન કઈ રીતના થઈ શકે? હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા મૂળ રૂપમાં મને જાણી શકાય છે. ભગવાન કહે છે ને, ભક્ત્યાત્વ અનન્ય શક્ય. માત્ર ને માત્ર ભક્તિ. ભગવાન કહે છે તપ કરવાથી, દાન કરવાથી, યજ્ઞ કરવાથી, હિમાલયમાં જવાથી, કે છે ભક્તિ કરવાથી. માત્ર ને માત્ર અનન્ય ભક્તિ દ્વારા મને મૂળ રૂપમાં જાણી શકાય. જે રૂપમાં હું અત્યારે તારી સામે ઉભો છું, જો તમારી સામે સુંદર મજાનો પિક્ચર છે. નામાની દાસ પ્રભુજીનું આ ફેવરિટ પિક્ચર છે, તમે જે જોઈ રહ્યા છો એ. બરાબર, તો ભગવાન આ સ્વરૂપે એમની સામે ઉભા છે અને ભગવાન કહે છે કે એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન કરી શકાય છે. ઘણા બધાને એમ થાય ને કે ભાઈ ભગવાનના સાક્ષાત દર્શન કરી શકાતા હશે. ભગવાન કે યસ, તમે મારું પ્રત્યક્ષ દર્શન કરી શકો છો. પણ કઈ રીતના? તો કે માત્ર અનન્ય ભક્તિ. અનન્ય ભક્તિ એટલે કેવી ભક્તિ? બોલી જાઓ બધા. અનન્ય ભક્તિ એટલે કેવી ભક્તિ? બીજા કોઈની નહીં, ખાલી કૃષ્ણની. કોઈની નહીં, સાધ્ય સાધન બે એક જ હોય. કોઈની નહીં, અન્ય કોઈની નહીં. સાધ્ય ને સાધન બધું એક. અવ્યભિચારિણી ભક્તિ. કેવી? અવ્યભિચારિણી. જો માતાજીના લગ્ન થાય, બરાબર, કોઈ પણ સ્ત્રીના લગ્ન થાય, સાસરે જાય તો એ પ્રેમ કરે એના પતિને. કોને પ્રેમ કરે? એના પતિને. બરાબર, એના થકી જે ત્યાં રહે અને બીજા બધાની સેવા કરે. સાસુ સસરાની સેવા કરે, દેરાણી જેઠાણી બધાની સેવા કરે, બધાની રિસ્પેક્ટ કરે, બધા માટે જમવાનું બનાવે, બધું કામ કરે. પણ પ્રેમ કોને કરે? પતિને. બરાબર છે. સેમ આપણા પતિ કોણ છે બધાના? તમારા ને મારા. આપણા બધાના એક જ પતિ છે, એનું નામ છે કૃષ્ણ. તો પ્રેમ છે કૃષ્ણને થાય. આ કૃષ્ણના જે કઈ સગાવાલા છે, એમના અધિકારીઓ છે, બધાને રિસ્પેક્ટ છે. બધા દેવી દેવતાઓને દંડવત પ્રણામ છે, બધાને રિસ્પેક્ટ છે. બધા મંદિરે આપણે જઈએ, બરાબર, બધું કરીએ, દંડવત કરીએ. પણ મંદિરે જઈને માગીએ શું? શિવજી આગળ જાય તો શિવજી આગળ માગવાનું કે તમે જેવી રીતના અવિરત કૃષ્ણ ભક્તિમાં લીન છો ને, બરાબર, ને મારો હાથ પકડીને ત્યાં લઈ જાઓ ને, જેવી રીતના તમે નરસિંહ મહેતાને આપી છે ને ભક્તિ, મારા ઉપર પણ કૃપા કરો. દેવી દેવતાઓ, તમારા કુળદેવોને તમે દંડવત કરતા હોય, એને કહેવાનું કે જેવી રીતના તમે ઠાકોરજીની સેવામાં લાગેલા છો ને, મને પણ એની ભક્તિ આપો. તો એ દેવી દેવતા, એ કુળદેવી, એ મહાદેવ પ્રસન્ન થાય કે ના, હવે કોઈક યોગ્ય વ્યક્તિ આવ્યો છે અને હવે કોઈક યોગ્ય વસ્તુ માંગવા માટે આવ્યો છે. બરાબર ને? તો ભગવાન કહે છે પ્રત્યક્ષ દર્શન થાય ને કેવળ આ જ રીતે મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકે. કેવળ આ જ રીતે. કઈ રીતના? અનન્ય ભક્તિ દ્વારા. હે પ્રિય અર્જુન, સકામ કર્મ એટલે કે કોઈને એમ થાય કે હું સકામ કર્મ એટલે સારા કર્મો કરું, દાન કરું, પુણ્ય કરું અને માનસિક તર્ક વિતર્કો. માનસિક તર્ક વિતર્કો એટલે શું? કે ના ના, જાણી આવી આ બધા લેવલ 1 વાળા શું કરે છે, મને તો ડાઉટ છે કૃષ્ણ ભગવાન છે કે નહીં. મેં તો બીજા બહુ શાસ્ત્ર વાંચ્યા છે ને, વેદોય વાંચ્યા છે, મને તો ખબર છે ભગવાન નિરાકાર છે,
આ બધા હું મૂર્તિની પૂજા અને આકારની પૂજા કરે છે. આવી જે મનમાં શંકા કુશંકાઓ ભરેલી છે ને, બરાબર, હકીકતે આપણને બધાને એમ થાય કે આ વિગ્રહ પૂજા આપણે કરીએ છીએ મંદિરમાં, એવું ભગવાને ક્યાંય કીધું છે કે મારો વિગ્રહ પૂજા કરો? બોલો, કોઈને ખબર છે ભગવાને કીધું છે કે? તમે મંદિરમાં જાઓ છો, સુંદર મજાના વિગ્રહ, એને સુંદર મજાના ફૂલથી સજાવવામાં આવે, કે કીધું છે શાસ્ત્રમાં? કોને ખબર છે? બોલો. હરે કૃષ્ણ. ભગવાને કીધું છે કે? હેન્ડ રેઝ કરવો જોઈએ. આ લાસ્ટ શ્લોક છે, પછી કન્ક્લુડ કરું છું ચેપ્ટર. આ એક કન્ફ્યુઝન હોય એટલા માટે આ પણ દૂર કરી દેવું. બોલો. બ્રહ્માજીએ કીધું છે ને, બ્રહ્માજીએ કીધું પહેલો છે. શ્લોક છે ને બ્રહ્મ સંહિતા, પહેલો શ્લોક છે. એમાં વિગ્રહ આવે છે ને, ઈશ્વર પરમ હજી કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વકારણ કારણ. બ્રહ્માજી કે છે, હજી તમારે ડિટેલમાં જાણવું હોય ને, શ્રીમદ ભાગવતમ સ્કંદ 11 એમાં જયારે ઉદ્ધવજી છે ભગવાનને પૂછે છે, અને ભગવાન એને ડિટેલમાં કહે છે કે મારી શેની મૂર્તિ બને, પંચધાતુમાંથી બને, પથ્થરમાંથી બને, કેવી રીતના લાકડામાંથી બને, અને આ કેવી રીતના મારી પૂજા થશે, બધું ડિટેલમાં કહે છે. અરે મારા ઉત્સવો કઈ રીતના ઉજવી શકાય, બરાબર, ભગવાન છે બધું એને કહે છે કે મારા ઉત્સવો, બરાબર, કઈ રીતના બધી સેવાઓ, કઈ રીતના ફૂલનો શણગાર, બધું ઉદ્ધવજીને ડિટેલમાં કહે છે કે ભગવાનની વિગ્રહ પૂજા કેમ થાય. એટલે આપણે કઈ એવું આંધળું અનુકરણ નથી કરતા, શાસ્ત્રમાં લખેલું છે એને આપણે 100% ફોલો કરીએ છીએ. એ નારદ પંચરાત્ર મુજબ આપણા બધા મંદિરોમાં સવારે મંગલા આરતી થાય છે. કોઈ વ્યક્તિએ બનાવેલી રીત નથી, નારદજીએ પોતે આપેલી રીત છે, બરાબર, ભગવાને પોતે આપેલી પદ્ધતિ છે. અને ભગવાન કહે છે કે આવા તર્ક વિતર્કો રહિત થઈ અને શુદ્ધ ભક્તિ પરાયણ રહે છે, જે મારા માટે જ કર્મ કરે છે. કોના માટે કર્મ કરે? ભગવાન માટે. જીવનનું પરમ ધ્યેય કોણ? તો કે કૃષ્ણ. અને કૃષ્ણ મળી ગયા, ભક્તિ મળી ગઈ એટલે બધાને ભૂલી જવાનું? ભગવાન કે નહીં, જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ પણ હોવો જોઈએ. સાથે સાથે ભગવાન એડ કરી દે છે, અને તો ભગવાન કહે છે કે નક્કી મને પામે છે. બરાબર. અહીંયા અજામિલની ઘટના આપણે જોઈ હતી કે નહીં? અજામિલનો પ્રસંગ. તો ભગવાન છેલ્લે એમના વિષ્ણુ દૂતો છે અજામિલને લેવા આવે છે, બરાબર. તો આ સાથે આજનું જે ભગવાનનું વિશ્વરૂપ દર્શન, ખૂબ જ સુંદર અધ્યાય, અને આપણા ઘણા બધા ડાઉટ છે આ અધ્યાયમાંથી જો વ્યવસ્થિત વાંચીએ તો ક્લિયર થઈ જાય એમ છે, બરાબર. તો આ સાથે આજનો અધ્યાય પૂર્ણ થાય છે. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ, હરે રામ હરે રામ.